Namo Hitragai. Namo Hitragai. Namo Arihantanam. Namo Arihantanam. Namo Siddhanam. Namo Siddhanam. Namo Ayadhyanam. Namo Ayadhyanam. Namo Vatsayanam. Namo Vatsayanam. Namo Loe Saprasapunam. Namo Loe Saprasapunam. Aso pancha namukaro. Aso pancha namukaro. Sapa pabhaparasano. Sapa pabhaparasano. Mangala nancha sabbe sin. Mangala nancha sabbe sin. Paramam havai mangalam. Paramam havai mangalam. Om namo Bhagavate Vasudevaya. Om Namo Bhagavate Vasudevaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Jai Satchidanam. Jai Satchidanam. Pratyaksha Dada Bhagavani Sakshiye. Pratyaksha Dada Bhagavani Sakshiye. Vartamane Mahavide Kshetrama Vicharta. तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूछु वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु तेत्रीस कोटि देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु वितराग शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं आप क्षेत्र न रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो अत्यंत भक्ति पूर्वक नमस्कार अखा ब्रह्मांड जीव मात्र न रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो जगत भर न संत पुरुषों योगबल जगत भर न संत पुरुषों योगबल जगत भर न सत पुरुषों योगबल जगत भर न सत पुरुषों योगबल अनेक प्रगत ज्ञानी पुरुष दादा भगवान को योगबल अनेक प्रगत ज्ञानी पुरुष दादा भगवान को योगबल समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण अनेक कल्याण करवानो निमित्त बनवानी अनेक कल्याण करवानो निमित्त बनवानी हम सब महात्माओं ने सब महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगत न सर्व जीव सुख ने शांति ने पामो जगत न सर्व जीव सुख ने शांति ने पामो जगत न सर्व जीव समाधान ने पामो जगत न सर्व जीव समाधान ने पामो जगत न सर्व जीव मोक्ष ने पामो जगत न सर्व जीव मोक्ष ने पामो जगत कल्याण हो जगत कल्याण जगत कल्याण हो जगत कल्याण हो निज स्वभाव से सदगुरु निज स्वभाव से सदगुरु अगुरु लघु सर्वज्ञ है अगुरु लघु सर्वज्ञ
Sukshma Tama Siddha Param Guru. Sukshma Tama Siddha Param Guru. Satyam Hi Swayam Yahe. Satyam Hi Swayam Yahe. Tatrisha Koti Devagam. Vishvahitarthe Svagatam. Vishvahitarthe Svagatam. Jagakalyanaka Yajname. Jagakalyanaka Yajname. Mangalamaya Dho Asisam. Mangalamaya Dho Asisam. Siddha Swarupi Murtamo. Siddha Swarupi Murtamo. Galati Kulaku Maafi Dho. Vyavahare sadabhudyo. Vyavahare sadabhudyo. Nishyayame abhiprujyo. Nishyayame abhiprujyo. Jaya Satchidanam. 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 Hey Shri Padmavati Ma. Hey Shri Chakreshwari Ma. Hey Shri Chakreshwari Ma. અમે આપને અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરી અને પ્રાર્થના કરીએ છીએ. અમ સર્વે મહાત્માઓને મોક્ષ માર્ગને લાયક અને સહાયક સંજોગો પ્રાપ્ત થાઓ, પ્રાપ્ત થાઓ, પ્રાપ્ત થાઓ. હે શ્રી અંબે માં, હે શ્રી ભદ્રકાળી માં, અમે આપને અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરી અને પ્રાર્થના કરીએ છીએ કે પ્રાપ્ત મન વચન કાયાથી આ જગતના કોઈ પણ જીવને કિંચિત માત્ર પણ દુઃખ ન થાય તેવી શ્યાદવાદ વાણી, શ્યાદવાદ વર્તન અને શ્યાદવાદ મનન કરવાનું પરમ સત્ય આપો. જય સચ્ચિદાનંદ. સત્સંગની વાત કરીએ પછી પદ દઈએ પાછો સત્સંગ.
the difference between the science, spiritual science, not science, spiritual science and religious. What is the fundamental difference between the religious of the world and the spiritual science? What is the basic and fundamental difference? Any religion of the world on a base of format. You understand the format, right? You understand the format. Format means one God is required on a religious, one God, one gurus, okay, mantras, temples, scripture, disciples, followers, and tradition. Okay, this format is to be called a one kind of religion, correct? So, spiritual is beyond than religion. Aku format, the whole format, is not concerned with the spiritual science. Aku malku jene kevai, malku format. એને સ્પિરિચ્યુઅલ સાથે કોઈ લેવા દેવા નથી પણ રિલિજિયસ સાથે લેવા દેવા છે એન્ડ વોટ ઇઝ ધ ફંડામેન્ટલ ડિફરન્સ બિટવીન ધ સેકન્ડ ડિફરન્સ ઇઝ રિલિજિયસ ઇઝ અ બેઝ ઓફ એક્શન એન્ડ સાયન્સ ઇઝ ઓન અ બેઝ ઓફ રીઝન ધ સેકન્ડ ડિફરન્સ થર્ડ રિલિજિયસ ઇઝ ઓન અ બેઝ ઓફ પાપ એન્ડ પુણ્ય Science is in a way of beyond pap and in a religious, you have to follow something and you have to achieve something. Tamare follow karvanu chhe and kai achieve karvanu chhe in a religious. Spiritual ma nathi follow karvanu, nathi achieve karvanu. You know the universal truth and you know the law of nature. With the help of law of nature, you destroy your all kind of ignorance from inside you. You destroy ignorance only. Why? Why it is not achieve something from the world? Because I am a pure soul, I have an infinite power, and I am a chetan. So I don't want anything from the world. Yes or no? That's it. So there is a fundamental and basic difference between the religious and spiritual. So never compare both of two things. So the all great people like a Lord Rama, Lord Mahavira, Lord Krishna, and all great people, they never create a temple, they never create an institute, they never create the followers. They never create the rituals. All the great people, they realize the fact of the universe. They never create. But after they pass away, the follower, they create the temples. Why? Because the followers, they have no experience. So the base of the idol, they try to people they follow, these great people. Through the explanation by me. પુસ્તકમાં જે લખ્યું છે એને હું એક્સપ્લેન કરું છું એને તમે ફોલો કરો આ ગ્રેટ પેપર માટે સંદેશ દેટ ઇઝ ધ ટ્રેડિશન ઇન ઓલ રિલિજન એટલે ધર્મની અંદર સાચી વસ્તુ આવે જ નહીં કોઈ દિવસ ઓનલી રિલિજિયસ ટ્રુથ આવે શું આવે Good and bad, Pap and Punya, and all religious, they have our own tradition. It is not a unique and universal, it is totally different. Spiritual science is universal. Why? Vyakti vyakti is different. ધર્મ વ્યક્તિએ વ્યક્તિએ અલગ અલગ હોય જે વસ્તુના બેઝ
ટેમ્પરરી હોય, ડિફરન્સીસ વાળા હોય, એનામાંથી પરમેનન્ટ સોલ્યુશન મળે મળે ના મળે. But when you know the law of nature on the basis of universal truth science, it's a universal truth science, not knowledge. An unchangeable law. Kya hai badla hai? Asurya, Chandra, Tara, Graho, Nakshato, Bhakti, O, Teji, Mandi, Karma and Karma, Janma and Mrutyu, Bandhan and Mukti. આ બધાના લોટ યુનિવર્સલ છે, એ ક્યારે બદલાતા આપણે નથી સમજતા. ઇટ્સ અ ડિફરન્ટ થિંગ. આજે હું રામને માનતો તો લોકો શું કે તમે રામની ભક્તિ કરશો પછી મોક્ષે જશો, કૃષ્ણને માનતો તો કૃષ્ણની ભક્તિ કરશો પછી મોક્ષે જશો, મહાવીરને માનતો તો કે મહાવીરની ભક્તિ કરશો પછી મોક્ષે જશો, રાઈટ? દરેક ધર્મવાળા એમ કે છે કે આ વ્યક્તિને ફોલો કરો. કોઈ એવું નથી કે તું કે આત્માની ભક્તિ કરો. શ્રીમદ રાજચંદ્ર કે આત્મા જાણ્યું તેને સર્વ જાણ્યું. નરસિંહ મહેતા કે છે જા લગી આત્મા તત્વ ચિહ્નો નહીં, તા લગી સાધના સર્વ જોજો. જ્ઞાની પુરુષ કે છે હું શુદ્ધ આત્મા છું, એ સકળ સૂત્ર ની ચાવી છે. સકળ સૂત્ર ની ચાવી છે. એ ચાવી જેને હાથ લાગી ગઈ એને બીજી કોઈ ચાવી ની જરૂર નથી. હું શુદ્ધ આત્મા છું એ સકળ સૂત્ર ની ચાવી છે. એ જો મળી ગઈ તો બીજી કોઈ ચાવી ની જરૂર નથી. તમે જુઓ, સો યુ થિંક અબાઉટ વિથ યોર બ્રોડ વિઝન કે આપણે શું એચિવ કરવું છે. આપણે આ જગતનું રિલેટિવ સત્ય પ્રાપ્ત કરવું છે કે સનાતન સત્ય? તો સનાતન સત્ય આ જગતમાં બે છે, એક પોતાનો આત્મા અને બીજું નેચર. આ બે સનાતન સત્ય છે, બાકી બધું ટેમ્પરરી છે. કમ એન્ડ ગો, બિગિનિંગ એન્ડ એન્ડ, રાઈટ? બધી જ વસ્તુ જન્મ અને મૃત્યુ જે ટેમ્પરરી છે એને યુનિવર્સલ કહેવાય, એ અવસ્થા કહેવાય. સર એટલે આપણે શું એચિવ કરવું છે, ધેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. અને પછી આપણો પુરુષાર્થ એ પ્રમાણે હોવો જોઈએ. મારા જ્ઞાની દાદા ભગવાન કે તારે આત્મા પ્રાપ્ત કરવો હોય તો તારે કઈ જ કરવાની જરૂર નથી. પહેલું આપતા સૂત્ર નું પહેલું સૂત્ર, તારે મોક્ષે જવું હોય તો કઈ જ કરવાની જરૂર નથી, અને તારે સંસારમાં ભટકવું હોય તો બધું જ કરવાની જરૂર છે. આ પહેલું સૂત્ર, યસ કે નો? આપતા સૂત્ર નું પહેલું સૂત્ર. ઓ જ્ઞાની કે કઈ નહીં કરવાનું એટલે શું કહેવા માંગે છે? કઈ નહીં કરવાનું એટલે નહીં કરવાનું નહીં, કશું કરતા ભાવે કરવાનું નહીં, એને નહીં કરવાનું. ક્રિયા બધી થાય પણ હું કરું છું એવું માનવું, એમ બીજા કોઈ પણ કરે છે તો એ કરે છે માનવું, સમજાય? અને ક્રિયાના ફળની અપેક્ષા રાખવાની, તો તમે મોક્ષે જવાના જ છો. આ તો હું કરું હું કરું એ જ અજ્ઞાનતા. કરે છે કોણ એ સમજે તો ઉકલે ટાઈમ નીકળે. એટલે સ્પિરિચ્યુઅલ પાથ એ ડિફિકલ્ટ નથી, વેરી વેરી સિમ્પલ છે અને એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ છે. ગોળ ગોળ નથી. કેવો નથી? હમણાં એક મહાત્માએ મને પૂછ્યું, મને જાતે વ્યક્તિગત હમણાં સાનું સેન વર્ઝન, મને કે સ્વામીજી તમે આરતી કરો છો કે નહીં? મને પૂછ્યું, મને ગમે કોઈ વ્યક્તિગત પ્રશ્ન પૂછે તો મને શું વાંધો છે? સિદ્ધાંતમાં મને તકલીફ, મને કે તમે આરતી કરો છો કે નહીં?
તમે નવકલમ બોલો છો કે નહીં, તમે નમસ્કાર વિધિ બોલો છો કે નહીં, આવો પ્રશ્ન પૂછું. હું તમે જે બોલો છો એ બધું હું બોલું છું, તમે પુરુષાર્થ તરીકે બોલો છો, હું ઉદય કર્મ તરીકે, ઉદય કર્મ તરીકે છે, સમજાયું કે નહીં? હું ખાઉં તમે ખાવ ને ભગવાને ખાય, તેને ફેર શું ક્રિયામાં શું ફેર? તો પેશામાં છે, દ્રષ્ટિમાં છે. ભગવાન આહાર કરે છે ત્યાં નિરાહારે, આપણે આહાર કરી તરીકે હું કહું છું, ક્રિયા તો એક જ હોય ને, દ્રષ્ટિ જુદી હોય. અમે એ જ વસ્તુમાં એ જ ક્રિયા કરીએ તારે ઉદય કરવા માંડ્યું છે, તમે એ જ ક્રિયામાં પુરુષાર્થ માનો છો, પુરુષાર્થ કર્મ ફળ મળશે, અને ઉદય કર્મ માનો છો તો કર્મ નિદ્રા છે. શું છે? જ્યાં પુરુષાર્થ કરો છો ત્યાં તમારે પ્રાપ્તિ છે, નિદ્રા માનો ત્યાં પ્રાપ્તિ. પોતાના રિયલ સેલ્ફ ને રિયલાઇઝ કરવા માટે આ દુનિયાની કોઈ ક્રિયા નથી, આ જગતને અનુભવવા માટે બધી જ ક્રિયાની જરૂર છે, જગતથી મુક્ત થવા માટે કોઈ જ ક્રિયાની જરૂર નથી, આખા વર્લ્ડ ને જેમ છે તેમ રિયલાઇઝ કરવાની જરૂર છે. આપણે એચિવ કરવા જઈએ છે, ફેલ થઈએ છે. આ જગતમાં કુદરતનો કાનૂન એવું કહે છે સાહેબ કે આ વસ્તુ તમે બાય કરી છે, એટલે વ્યવહારથી તમે શું કહો છો, આ એમાં ઓનર, રાઈટ? પણ નેચર એવું કહે છે કે આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વસ્તુનો માલિક હોઈ શકે જ નહીં, એવું નેચર કહે છે. બરાબર? એ કહે છે કે રો મટીરિયલ મેં આપ્યું છે અને છેલ્લે મારી પાસે જ રહેવાનું છે, અવસ્થા તમારી પાસે છે, યુ હેવ ઓનલી સર્કમસ્ટાન્સીસ, બટ રો મટીરિયલ ઇઝ ક્રિએટેડ બાય મી એન્ડ એટ ધ એન્ડ ટ્રાન્સફર ટુ મી, ધેટ્સ ઈટ. અને આપણું બનાવ્યું કુદરતમાંથી, બન્યું છેલ્લે પાછું કુદરતમાં. આ પંચમહાભૂતોનું ગોળી, પંચમહાભૂતો એ કુદરતમાંથી બનેલા છે, અને પાછા તમારું શું છે? શું છે સર? તમે એક વખત કીધું હતું કે જળ પરમાણુ છે એ એટલું સ્થિર છે કે જળ પરમાણુ ભેગા થાય છે, એટલે એને બ્રોક કરી શકે, શું કરી શકે, જુદા પાડી શકે, હા, ને માં સ્પેસ હોય. શું કીધું? બે પરમાણુ ની વચ્ચે જેટલી સ્પેસ ઓછી એટલું વસ્તુ સ્ટ્રોંગ, જેટલી સ્પેસ વધારે એટલી વસ્તુ સોફ્ટ. બીજા બધા મોલેક્યુલ્સ પણ છે, બધું છે, હવા છે, પાણી છે, બધું છે. પાણી અંદર જે મિનરલ્સ હોય એ મિનરલ્સ ની વચ્ચે શું, એટલે એ પાછા પ્યોર મોલેક્યુલર્સ ના બનેલા છે, આ જે સ્પેસ છે ને એ સ્પેસમાં પ્યોર મોલેક્યુલર છે, શુદ્ધ પરમાણુ. એ તમે જયારે કઈ પણ ભાવ કરો છો ત્યારે પરમાણુ સત થાય છે, ને એના ઉપર ભાવનો કોટ લાગે છે, પણ એ ઇનવિઝિબલ છે, ઓનલી કેવળ જ્ઞાની જોઈ શકે. કોણ જોઈ શકે? કેવળ જ્ઞાની જોઈ શકે કે આ કયા પ્રકારનું કોટ લાગ્યું. એ જયારે પરમાણુ પ્યોર મોલેક્યુલર ઉપર તમારા ભાવનું કોટ લાગે ત્યારે એ કર્મ ભાવનું કોટ લાગે ને આત્માની હાજરીથી એ કર્મ ચાર્જ થાય.
એટલે એક કર્મ ચાર થયું કહેવાય, વન કોઝ. આવી રીતે આખા લાઈફ ના બધા 1, 2, 3, 4, 5 એવા આખા કોઝ ચાર થાય, એને કોઝલ બોડી કહેવાય. શું કહેવાય? અને કોઝલ બોડીને આધારે નેચર વિલ ગીવ યુ ઇફેક્ટ. કોઝ એન્ડ ઇફેક્ટ, કોઝ એન્ડ ઇફેક્ટ, સાયકલ ઓફ રિબર્થ. આવી રીતે છે. એટલે કોટિંગ આપણે ના જોઈ શકીએ, એ કેવળ જ્ઞાન જોઈ શકીએ. આપણે ખાલી સમજી શકીએ કે આવા ભાવ કરીએ તો આવું કર્મ બંધાય, એવું નોલેજ આપણને મળે. શું મળે? પણ આપણે ભાવને જોઈ શકીએ નહીં, એટલી ક્ષમતા નથી. પછી નેચર એને કુદરતી રચના પ્રમાણે એને એક મૂવમેન્ટ આવે છે. પછી વચ્ચેની જે મિરેકલ્સ ની વચ્ચેની અંદર આ ઉર્જા નો ફોર્સ, આ ગતિશાહી ઉર્જા, સ્થિતિશાહી ઉર્જા, મિરેકલ્સ માં નો ચેન્જ, એ તો એમને એમ જ. એટલે મિરેકલ્સ ની મને કહે મને કહે ઇટ્સ ઓકે. એટલે શુદ્ધ પરમાણુ કહેવાય. એ શુદ્ધ પરમાણુ છે તે તો શુદ્ધ જ રહે, અશુદ્ધ થાય નહીં. એના ઉપર ખાલી કોટ લાગે, ચાર્જ થાય ત્યારે અને ડિસ્ચાર્જ થાય ત્યારે કોટ ઉકલી જાય. એ જે ચાર્જ, પણ જ્યારે ચાર્જ થાય છે, આ ચાર્જ થાય છે ત્યારે એની અંદર સફરિંગ, સફરિંગ એટલે પાપ અને પુણ્ય બે માંથી ગમે તે હોય શકે. સફરિંગ, સફરિંગ નો ટાઈમ, સફરિંગ ની સ્પેસ, સફરિંગ ની સ્ટ્રેન્થ, આ બધું ઇન્ક્લુડ થઈ ગયું. ખ્યાલ આવી ગયું? પ્લેસ, સ્ટ્રેન્થ, ટાઈમ, વ્યક્તિ, આ બધું એમાં ચાર્જ થઈ ગયું. હવે ડિસ્ચાર્જ થાય ત્યારે કુદરત એને અનુરૂપ સર્કમસ્ટાન્સીસ ભેગા કરે, વ્યક્તિ ભેગી કરે, ટાઈમ ભેગો કરે, સ્પેસ ભેગું કરે અને ભોગવટાની સ્ટ્રેન્થ મળે આપણને. આ બધું ભેગું અહીંનું કોલ ત્યાં શું આવે? ઇફેક્ટ. આખી જે કમ્પ્યુટર સિસ્ટમ ઇમ્પોર્ટન્ટમાં સમાઈ ગઈ. કોટિંગ એટલે બંધ, કોટિંગ હા બંધ, બંધ. એ તમારા ભાવની અંદર જ, ભાવની અંદર જ આ પાંચે પાંચ તત્વો આવેલા છે. કયા પાંચ તત્વો? આત્માની તો હાજરી છે, જળ તત્વ અને જળ તત્વની ઉપર આ ચાર પ્રકારના કર્મો લાગે છે, ગતિ સહાયક, સ્થિતિ સહાયક, ટાઈમ એન્ડ સ્પેસ. આટલું ચાર લાગે છે. આ આ ગતિ સહાયક છે એટલે મોશન. તમારે આ કર્મ જેટલા પ્લેસે ભોગવવાનું હોય ત્યાં તમને કુદરત લઈ જાય. સ્થિતિ સહાયક એટલે એનો ભોગવટો જ્યાં સુધી હોય ત્યાં સુધી એ જાય નહીં, એની ઇફેક્ટ પુણ્ય કે પાપ જે હોય ગતિ જાય. પછી ટાઈમ તત્વ, કેટલા સમય માટે ભોગવવાનો. અને સ્પેસ, સ્પેસ એટલે કે જે સ્થાન ઉપર બનવાનું હોય જગ્યા, સ્પેસ. આ સ્પેસ ના કહેવાય, આ સ્પેસ કહેવાય. એટલે આખું આની અંદર જોડાયેલું છે. આખું જે તત્વ છે, તત્વ ઇટર્નલ એલિમેન્ટ, એ તમારા કોઝ સાથે કોટેડ થાય છે અને અહીંયા આગળ બી ઇફેક્ટ આવે છે. એટલે એટલું આ સૂક્ષ્મ છે અને એટલું સાયન્ટિફિક છે. જેવી જેવા કોઝ એવી જ ઇફેક્ટ. નેચર વિલ હેલ્પ યુ ઓલવેઝ. નેચર મે નેચર ને રાગ દ્વેષ નથી. નેચર કહે છે તું જેવા ભાવ કરીશ એવો હું તને સંજોગ કરી આપીશ. બસ તારે ચોરી કરવી હશે તો એવો સંજોગ ભેગા કરી આપીશ. તારે દાન કરવું હશે તો એવો ભેગો કરી આપીશ. તારે ચોરને પકડવો હશે તો એવો સંજોગ ભેગો કરી આપીશ. જેવા તારા કોઝ એવી કોઝ. નેચર પોતે ન્યુટ્રલ છે. કેવી છે? એ પોતાનો એફર્ટ નથી
ઇન્ડિવિડ્યુઅલ એફર્ટ નથી કરતી, પણ તમારો જે એફર્ટ છે કોઝ નો એને ઇફેક્ટમાં લાવવા માટે હેલ્પફુલ થાય છે નેચર. અતિક્રમણ કે છે કોટ કાળું એને પ્રતિક્રમણ કે છે. પ્રતિક્રમણ તો મોટા ભાગના લોકો ક્રિયાનું પ્રતિક્રમણ કરે છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ ભાવનું પ્રતિક્રમણ હોય, અને ભાવનું જયારે પ્રતિક્રમણ હોય ત્યારે એ ભાવને રિવર્સ કરવાનું. શું કરવાનું? રિવર્સ. કારણ કે એક્શન બેઝ ઉપર પ્રતિક્રમણ ના હોય આધ્યાત્મમાં, ધર્મમાં હોય. કારણ કે ધર્મનો બેઝ ક્રિયા છે. શું છે? એટલે એક્શન બેઝ પ્રતિક્રમણ. આધ્યાત્મનો બેઝ દ્રષ્ટિ છે. એટલે તમારી ઊંધી દ્રષ્ટિથી કર્મ ચાટ્યું, હવે સવળી દ્રષ્ટિથી ઉકેલી નાખ્યું. સ્પિરિચ્યુઅલ પાથ એ વિઝનનો પાથ છે, એટલે એક્શનનો પાથ છે. એટલે એમાં એક્શન બેઝ ઉપર પ્રતિક્રમણ છે. આ દ્રષ્ટિનો માર્ગ છે, એટલે અહીં દ્રષ્ટિ બેઝ દ્રષ્ટિ ફેરવાનું પ્રતિક્રમણ છે. ભૂલ થઈ શું ખબર પડી? હવે એમ સમજો કે એક કોર્સ પડી અને ખબર પડી કે આ કોર્સ નો પાડવાની જરૂર નથી. ત્યારે ત્યાં એવું કે આ બધા આપણો કોર્સ પડ્યું એટલે શું? એમ કે એક્ઝામ્પલ, ફોર એક્ઝામ્પલ કે કામે એક ફાઈલ છે કે ગરબડ કર્યા કરે તો એની સામે કોર્સ જોવી પડી કે ભાઈ કાલે એને આપણે જવો પડે ત્યાં ખબર પડી જાય છે કે આપણે આ તો કરવા જેવું છે નહી. એટલે આ જે પરમાણુ જે કઈ વસ્તુ ખેંચાઈ બહુ સૂક્ષ્મ છે. તમે કહો છો આપણાથી ખોટો ભાવ થઈ ગયો તો એને ફેરવી શકીએ. ભાવ એક્શન ને ફેરવી શકીએ, પણ આધ્યાત્મ માર્ગની અંદર સમર્થ પુરુષો એવું કહે છે કે પ્રાયશ્ચિતની જે પ્રક્રિયા છે એ પ્રાયશ્ચિતની પ્રક્રિયા એ ભય સંજ્ઞા ઉપર આધારિત છે. શેના ઉપર આધારિત છે? ભય સંજ્ઞા. આધ્યાત્મ માર્ગની આધ્યાત્મ માર્ગમાં એવું કહેવાય છે કે પ્રતિક્રમણ કરવું એ ભય સંજ્ઞા ઉપર આધારિત છે.
ધર્મમાં એમ કે છે કે પુરુષાર્થ કહેવાય છે, પણ આધ્યાત્મ માર્ગમાં કહે છે કે તમે પ્રતિક્રમણ કરો એ ભય સંજ્ઞાને આધારે કરો છો, પાપોથી બચવા માટે. સમજાયું? હવે ત્યારે સ્પિરિચ્યુઅલ માર્ગનો પાયો શું છે? સ્પિરિચ્યુઅલ માર્ગનો પાયો શું છે? નિર્ભયતા. ધર્મનો પાયો શું છે? ભય. ભયથી જ લોકો ધર્મ કરે છે. મારું દુઃખ દૂર થઈ જશે, મને ભગવાન હેલ્પ કરશે, મને શાંતિ થશે, મને સુખ મળશે, મને સારા સંજોગો મળશે. સમજાય? ધર્મ શું કે છે કે તમે કરેલા પાપોનું તમે પ્રાયશ્ચિત કરો, માફી માંગો, જેથી તમે કરેલા કર્મને ભોગવવા ના પડે. તમારે પાપ ભોગવવા ના પડે માટે પ્રાયશ્ચિત કરો. ઓકે, હવે પ્રાયશ્ચિત કરશો એટલે તમને પાપનો ભોગવટો નહીં આવે, બરાબર છે? પણ અજ્ઞાન તો રહ્યું તમારી પાસે. તો આધ્યાત્મનો માર્ગનો પાયો છે અજ્ઞાનનો નાશ કરવો, અને ધર્મનો પાયો છે પાપનો નાશ કરવો. ધર્મનો વાત કે છે પાપનો નાશ કરવો એ પાયો છે. પાપ થઈ ગયું હોય તો પ્રાયશ્ચિત કરો, અને પાપ ન કરવાની શક્તિ માંગો અથવા સારું કરવાની શક્તિ માંગો, બે માંથી એક. તો આધ્યાત્મનો માર્ગ શું કહેવા માંગે છે? પેલા તમે નિર્ભય બનો, સ્વતંત્ર બનો, સમર્થ બનો. કેમ? અજ્ઞાન નો નાશ કરવાનો છે, તમારે કશું એચીવ કરવાનું નથી. કેમ એચીવ કરવાનું નથી? તો કે તમે પોતે ચેતન છો, અવિનાશી છો, અને તમામ પ્રકારની અનંત શક્તિ વાળા છો, માટે પ્રાપ્તિનો પ્રશ્ન હવે રહ્યો નથી. શેનો પ્રશ્ન રહ્યો નથી? પ્રાપ્તિ. પણ હવે છે એનું શું કરવું? આત્મા સિવાય બાકી બધું છે, આ લાઈફ છે, આ સંજોગો છે, એનું શું? તો કે એ જે છે એ બધું ઉકલી રહ્યું છે, લાઈફ પણ ઉકલી રહી છે, સંજોગો પણ ઉકલી રહ્યા છે, અને અવસ્થાઓ પણ ઉકલી રહી છે. હવે એમાં મારે કરવાનું છે શું? એના સ્પિરિચ્યુઅલ પાર્ટ. તો કે આ હું છું અને આ મારું છે, પછી કાઢી નાખવાનું છે. કારણ કે હું એ નથી અને મારું એ નથી, હું નથી અને આ બધું મારું પણ નથી. હું આત્મા છું માટે હું શરીર નથી, ને શરીરનું જે છે એ મારું નથી, બરાબર છે? આ માન્યતા છે કે હું છું ને મારું છું, હું શરીર છું ને આ બધું સંબંધો, સત્તા, સંપત્તિ, સાધનો મારા છે. પછી આ બિલીફ કાઢી નાખવાની તારે. અવસ્થા તો કુદરતી રીતે આવવાની અને જવાની, પણ અવસ્થાની અંદર કરતા પણ અને માલિકી પણ તારી દ્રષ્ટિમાંથી કાઢી નાખ. ડિસ્ટ્રો યોર ટુ ટાઈપ ઓફ ઇગ્નોરન્સ ફ્રોમ યોર વિઝન, ફ્રોમ યોર બિલીફ, ઓનરશીપ એન્ડ સ્ટુઅર્ડશીપ, ધેટ્સ ઇટ ઇન ઓલ સર્કમસ્ટાન્સીસ. ધી સર્કમસ્ટાન્સીસ લાઈક છે કે ડિસલાઈક છે, ગુડ છે કે બેડ છે, પ્રોફિટ વાળા છે કે લોસ વાળા છે, તારે બિલીફ ચેન્જ કરવાની છે. બાકી સંજોગો કેવા છે? મન વચન કાયની અવસ્થા માત્ર કુદરતી રચના છે, એમાં કશું કરી શકવાના નથી. સમજાય છે? જ્યાં કશું કરી શકીએ એમ નથી, જ્યાં હું કરું છું માનું એ જ તો મોટો મોટું અજ્ઞાન છે.
એટલે દુનિયાના તમામ ધર્મોનો પાયો જ અજ્ઞાન છે. અજ્ઞાન એટલે રિલેટિવ સત્ય, અજ્ઞાન એટલે ખોટું નહીં. માસ ઓફ પીપલ જેને બિલીવ કરે છે નામ અજ્ઞાન, માસ ઓફ પીપલ, એક બે વ્યક્તિઓ નહીં, લાખો કરોડ માણસ માને છે અને અજ્ઞાન છે. દરેક કાળમાં મેજોરિટી અજ્ઞાની નહીં જ હોય, સર્વ કાળમાં. રામ હતા તો રામ ને માનનારા કેટલા હતા? ધર્મ જાણતો હશે ને વખતે. કૃષ્ણ હતા ત્યારે કૃષ્ણ માનનારા કેટલા હતા? ધર્મ તો ચાલતો છે ને કોઈ પણ. એટલે કોઈ પણ કાળે અને કોઈ પણ ક્ષેત્રે સત્યુગ કર્યું હોય, હંમેશા અજ્ઞાન ની જ મેજોરિટી હોય. અજ્ઞાન એટલે રિલેટિવ સત્ય. શું કીધું? ખોટું નહીં પણ રિલેટિવ સત્ય. રામ ને ભગવાન માનનારા કેટલા માણસો હોય દુનિયામાં? રામ ને ભગવાન માનનારા કેટલા હશે અત્યારે દુનિયામાં? હા, બહુ ઓછા. રામ ને ભગવાન માનનારા એમ કહું છું. દુનિયામાં કહું છું ને, કરોડો માણસો હોય. કૃષ્ણ ને ભગવાન માનનારા કેટલા હશે? મહાવીર ને ભગવાન માનનારા, શિવ ને ભગવાન માનનારા, સ્વામિનારાયણ ને ભગવાન માનનારા હશે કે નહીં હોય? પણ આત્મા ને ભગવાન માનનારા કેટલા હશે? ધર્મ ને ફોલો કરનારા કરોડો હોય, રિલેટિવ સત્ય ને ફોલો કરનારા કરોડો હોય, સનાતન સત્ય ને ફોલો કરનારા ગોતવા પડે. તો દાખલા તરીકે ઇન્દ્રનું પોસ્ટ ત્યાં પૂરી થવાની છે, નવા ઇન્દ્રની પોસ્ટ તૈયાર થઈ રહી છે. પછી જ્ઞાનીઓ જયારે એને આગલા ભાવમાં અનુભવી જ્ઞાની તરીકે પર્વતમાં પર્વતમાન થવાના હોય, એ પહેલા એને જગત કેળવવાની ભાવના તો હોય જ, જબરજસ્ત હોય. આજે તમે પણ એવું જ કહ્યું છે કે મારે નેક્સ્ટ, મારે એવું કે હું ગુરુ ના પડે, મારું ચાલે લોકોને. પછી તો ત્યાં શું એટલે સામે પરિપક્વતા નથી તૈયાર થતી? ભગવાન મહાવીર ના નિર્વાણ પછી 2500 વર્ષ કલા થઈ ગયા. આજે તમે તમને હું જોઉં છું 3-4 વર્ષથી, તો એટલે એમ દાદા હતા ત્યારે પણ તો કે અનુભવીને એને આમ ભેગા થાય જ ના જ હોય, પણ વેલ્યુ જ ના હોય. કોઈ રામ હતા ત્યારે પૂછ્યું, 5 માણસ આજે રામે પ્રવચન નથી કર્યું. આખી લાઈફ ની વાત કરું છું. યુ કેન ગીવ મી અપ્રો. કૃષ્ણ ભગવાને ક્યારે 5 માણસ આજે પ્રવચન નથી કર્યું? હું જીવતા ની વાત કરું. એટલે ઇટ ઇઝ અ ફેક્ટ, જીવતા ના ઓળખી શકે લોકો. લોકો ખોટાની મૂર્તિ ને પૂજવા ટેવાયેલા છે. એટલે ધર્મ કહેવાય અથવા રિલેટિવ સત્ય કહેવાય. જ્ઞાનીઓ નો પાવર એના
આંખોથી વ્યક્ત થાય, વાણીથી વ્યક્ત થાય, બીજી રીતે ના હોતું શકે. એટલે કહેવાનો મતલબ શું છે, મુક્તિના માર્ગે પ્રગતિ કરવી હોય, આધ્યાત્મના માર્ગે પ્રગતિ કરવી હોય તો અનુભવી જ્ઞાનીઓ કે છે તારે પ્રતિક્રમણની જરૂર નથી, અજ્ઞાન નાશ કરવાની જરૂર છે. એટલે સાહેબ, જે મારો એક્ઝામ્પલ હતો એમાં મને હવે મારું અજ્ઞાન સમજાઈ ગયું કે તેના ભાઈનું જે બિહેવિયર હતું એ વ્યવસ્થિત ને આધારે થવાનું જ હતું, અને મારે આવી રીતના એ થશે ત્યારે બોલવાનું નીકળ છે, પણ એ દેવ જોઈને કહેવાય કે આ દેવમાં આપણો કોઈ માલ છે એટલે બાજુમાં ઉભા રહી એટલે બાકી સમજ પડી ગઈ. અજ્ઞાન કાઢવાનું તો હું કરું છું, તે કરે છે, તેઓ કરે છે, એ અજ્ઞાન છે. એ અજ્ઞાન મારામાં જ નીકળવું જોઈએ, બાકી તો કુદરતી રીતના પ્રમાણે બનવાનું જ છે. તમારી વાત 100% ની સાચી, કરતા ભાવ ને ભોગતા ભાવ ભૂલો હતો. સેન્ટર પોઈન્ટ કહેવાય, રિલેટિવ વર્લ્ડમાં આને સારું કહેવાય અને ખરાબ કહેવાય, આધ્યાત્મમાં સારું ખરાબ ના હોય, માલિકી ભાવ ને કરતા ભાવ પછી બે જ વસ્તુ હોય. એટલે આખું જગત જે છે એ જગતની અંદર બહુ ઓછી વ્યક્તિઓ એવા હોય કે જે આવું આધ્યાત્મ વિજ્ઞાનને સમજી શકે, પેલું તો સાંભળી શકે ને એની સંખ્યા ઓછી હોય, પછી સમજી શકે એની સંખ્યા એના કરતા ઓછી હોય, પછી એપ્લાય કરી શકે એની સંખ્યા એના કરતા ઓછી હોય, અને અનુભવ કરી શકે એની સંખ્યા એના કરતા ઓછી હોય. પેલું તો સાંભળવામાં સંખ્યા ઓછી હોય, સમજાય છે. આ જગતના વ્યવહાર ધર્મોની અંદર માનો કે સ્ટેટિસ્ટિક ફિગર મૂકીએ, આ જગતના વ્યવહાર ધર્મોની અંદર માનો કે 10 લાખ વ્યક્તિઓ અલગ અલગ પ્રકારના ધર્મો ને ફોલો કરતા હોય, 10 લાખ વ્યક્તિઓ, તો અહીંયા ઘડી એ 10 લાખ વ્યક્તિ જગ્યાએ 100 વ્યક્તિ આવે, આટલી આટલી ત્રિરાશી હોય, 100 વ્યક્તિ ને સાંભળવા મળે, સમજાય છે. પેલા બધા પ્રમાણ તો ઘટતા જાય પછી, કારણ કે દુનિયા જે ચાલે છે એ રિલેટિવ સત્યથી ચાલે છે, અને જગતના લોકોને રિલેટિવ સત્યમાં રસ છે, અને તમને એની સાથે સંકળાયા છો એટલે રિલેટિવ સત્યમાં જ લઈ જવા એ પ્રયત્ન કરે. ક્યાં કરે? રિલેટિવ સત્યમાં, અસત્યમાં નથી, એ સનાતન સત્યમાં તમને ના લઈ જાય. વ્યવહાર સત્ય પાકો કરાવનાર, આમ કરજો, આમ કરજો, આમ ના કરજો, આમ કરજો, એ સત્ય હોય, ખ્યાલ આવ્યો? પણ એ જ સત્ય જયારે રાગદ્વેષ વાળું હોય ત્યારે સમજી લેવાનું વ્યવહાર સત્ય છે. સનાતન સત્યમાં રાગદ્વેષ હોય, વ્યવહાર સત્ય એટલે જ રાગદ્વેષ, સમજાય છે. એટલે જ્ઞાની કે છે કે મુક્તિના માર્ગે આગળ વધવું હોય, આધ્યાત્મના માર્ગે આગળ વધવું હોય, માત્ર તમારી અંદર રહેલું બિલીફ રૂપી જે રોંગ બિલીફ છે એને જ નાશ કરવાનો છે, બીજો કોઈ પુરસાદ નથી. બાકી જે કઈ કરો છો એ બધું ઉદય કર્મ છે. શું છે? એટલે પછી કરવું કે ના કરવું એ સબ્જેક્ટ નથી, ઉદય કરવાનો મતલબ શું, ઇટ ઇઝ કમ્પલસરી ફોર, પતી ગયું પછી, પછી મારે કહેવાનું નહીં કરો અથવા ના કરો. જયારે હું પુરસાદ કહું તો મારે તમને કહું કે ક્યાં કરજો, પણ હું કહું તમે કરો છો તે ઉદય કર્મ છે, અને ના કરો તે ઉદય, તો ભાઈ મારે કઈ કરવાનું તમને કહેવું પડે ના કહેવું પડે? હું કરવાને કોઈ પણ ક્રિયાને પુરસાદ માનતો હોઉં અને મનાવડાવતો હોઉં તો હું કહું ને કે તમે આમ કરજો અથવા આમ ના કરજો, પણ હું ક્રિયા માત્ર ને પુરસાદ પરિણામ કહું છું. જન્મથી મોત સુધી મન વચન કાયાથી જે કઈ પણ કરવામાં આવે છે એ 100% પ્રારબ્ધ છે, એમાં પુરસાદનો અંશ નથી, કર્મ ફળ છે.
સમજાય છે ને, એ કર્મ નથી. હવે જો આ વિજ્ઞાન સમજી જાય તો પછી ડખો ડખલ છે જ નહીં. આ નથી સમજાતું એ ડખો ડખલ છે. કુદરત કે છે કે તારું અસ્તિત્વ છે ને, એ આત્મા તરીકે તું સર્વ શક્તિ માન છું અને શરીર તરીકે તારી પાસે કોઈ શક્તિ નથી, પણ તું માને છે એ તારો અહંકાર છે. હવે આપણે કહ્યું કે હું આટલું કામ કરી શકું છું, તમે શક્તિ નથી એવું કહો છો, ત્યારે કુદરત કે છે આ શ્વાસ પણ હું આપું છું, બોલતા નથી, આ પાણી પણ અને આ વનસ્પતિ પણ અને આ પાંચ અને આ પાંચ પંચ મહાભૂતોથી બનેલું શરીર પણ કોને આપ્યું છે? કુદરત. માટે તું સેટ પણ અભિમાન ના કરતો, રાજા હોય કે ભિખારી હોય, રિલેટિવ માં તારી પાસે કોઈ શક્તિ છે નહીં, રિયલમાં તું સર્વસ્વ છો, એમાં કુદરત આજ નાખતું, પણ રિલેટિવમાં તારી પાસે કોઈ શક્તિ સ્વતંત્ર આજે છે ને કાલે. માટે એની અંદર તું ગર્વ ના કરીશ, આત્મામાં કર હું ચેતન છું, હું અવિનાશી છું અને તમામ પ્રકારની અનંત શક્તિઓ વાળો છું, વાંધો નથી, એને અહંકાર કહેવાતો નથી, કારણ કે છે. આ નથી એને છે કહીએ છે, કારણ કે આ આજે છે ને કાલે પેલું તો શાશ્વત છે. સમજાય છે કે નહીં? એટલે આની શક્તિને શક્તિ માનવી તેને અજ્ઞાન કહેવાય, તેને અહંકાર કહેવાય. માટે કીધું એક ભાઈ મને કે અમારે હસબન્ડ વાઈફ ના સંબંધ છે, મા બાપ ના સંબંધ છે, બાપ દીકરાના સંબંધ છે, દીકરી દીકરી જમાઈના સંબંધો છે, તો આ સંબંધોમાં અમે અમારે વ્યવહાર તો કરવાનો હોય ને, એમ જવાબદારી. અરે મેં કીધું જવાબદારી શબ્દ ખોટો નથી, પણ તમે જવાબદારી શબ્દ જે બોલો છો, ખરેખર તમે જવાબદારી ઉઠાવવા માટે સ્વતંત્ર છો નથી? જે બન્યું છે એ જ તો જવાબદારી તમારી છે. દરેકને વ્યૂ પોઈન્ટ કેવા છે? એક વ્યક્તિ કે મારા છોકરાને ખખડાવવો જોઈએ તો સુધરે, એક વ્યક્તિ કે ના ધીમે ધીમે સુધરશે, તો બેમાંથી કોણ સાચું કોણ ખોટું? દરેકના પોતપોતાના વ્યૂ પોઈન્ટ છે. શું છે? અને દરેકના વ્યૂ પોઈન્ટની સાથે પોતાના હિસાબો પણ છે. આ હિસાબનો ઉત્તેજના કુદરતી કારણ પછી આ જે હિસાબ શબ્દ છે એ આમ વ્યવસ્થિત દાદાએ કીધું વ્યવસ્થિત, તો એની પાછળ બહુ લોંગ દર્શન છે. આ બધાએ શબ્દ ગોખી નાખ્યો વ્યવસ્થિત, એટલે સાયન્સ ખુલ્લો ના થયો. આ હિસાબનો તો હિસાબ એટલે એટલે મેં હમણાં આપણા સેન હોઝેમાં ત્યાં હોલમાં સત્સંગ હતો, ત્યાં સમજાવ્યું કે આ જગતની અંદર બે જ વસ્તુ તમારે ધ્યાન રાખવાનું છે, બે જ વસ્તુ અને બે શબ્દ, એક આત્મા અને બીજું કુદરત. આત્માની અંદર બે વસ્તુ ધ્યાન રાખો, આ બે સનાતન વસ્તુ છે. કેવી છે? સનાતન. કુદરત એ સનાતન છે અને આત્મા એ, બાકી બધું ટાઈમ પડેલું છે. આત્મા છું એવું લક્ષમાં રહ્યું જોઈએ, ત્યારે ત્રણ વસ્તુ ખ્યાલ આવી જોઈએ, હું ચેતન છું, હું અવિનાશી છું અને તમામ પ્રકારની અનંત શક્તિ વાળો છું, તમામ પ્રકારની. હું શુદ્ધાત્મા છું, બોલું કે આ ત્રણ વસ્તુ ખ્યાલ આવી જોઈએ, હું ચેતન છું, હું અવિનાશી છું અને તમામ પ્રકારની અનંત શક્તિ વાળો. હવે હું આત્મા છું તે સિવાય શું છે? તે સિવાય બધું પાછી કુદરતી રચના છે. એમાં ત્રણ વસ્તુ આવે, કુદરત, કુદરતી કાનૂન અને કુદરતી રચના. કુદરત છ સનાતન તત્વોનું ટોટલ ઓફ સિક્સ ઇટરનલ એલિમેન્ટ ઇઝ ઇક્વલ ટુ કુદરત નેચર. લો ઓફ નેચર એટલે કે કુદરતના કાનૂન કે જેને આધારે સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો, નક્ષત્રો, ભરતીઓ, કોઝ અને ઇફેક્ટ આ બધું આપે છે. કાનૂન ના હોય તો કયા ધારે ચાલે? આ દિવસ રાત કયા ધારે થાય? આ ભરતી ઓટ કયા ધારે થાય? ઉનાળો શિયાળો ચોમાસું કયા ધારે થાય? આ એકમ વીતી આવે છે ને કયા ધારે થાય છે? આપણે કરીએ છીએ કે કુદરતી રચના. કઈ રચના? એમ કોઝ અને ઇફેક્ટ પણ કયા ધારે છે?
આપણા કોઝની ઇફેક્ટ પણ કુદરતી રચના છે. એટલે આ કુદરતી રચના છે, પણ કયા આધારે? તો કે લો ઓફ નેચર. મેં જે કર્મ ગયા કર્મ કર્યું હતું એનું શું ફળ આવે એ હું નક્કી કરું? કુદરત, કુદરત નક્કી કરે. પણ કયા આધારે? બેઝ કુદરતી રચના છે. નહીં, કુદરત કયા આધાર નક્કી કરે કે આ ભાઈને આ કર્મનું ફળ આટલું આવે? હું સમજી ગયો કે તમે કોઝ બનાવ્યું, કોઝ કર્યું, એના આધારે કુદરત તમને રિઝલ્ટ આપશે. પણ રિઝલ્ટ કયા બેઝ ઉપર આપશે? એક વ્યક્તિએ ગુનો કર્યો, આ વ્યક્તિએ ગુનો કર્યો, બરાબર છે, એટલે આપણે એને કોર્ટમાં લઈ ગયા. હવે ન્યાયાધીશ કયા આધારે એને જજમેન્ટ આપશે? એના કર્મના આધારે. ન્યાયાધીશ લો ઓફ નેચર, જે અહીંયા આગળ ગવર્નમેન્ટ નો કાનૂન છે એમ ત્યાં આગળ કુદરત નો કાનૂન છે. એ કાનૂન પ્રમાણે સજા કરે છે, એની મરજી પ્રમાણે નહીં. તમે જે પાપ કે પુણ્ય કર્યું છે કર્મ રૂપે, એનું ફળ શું આપવું જોઈએ એ કાનૂન પ્રમાણે આપે છે, એની મરજી પ્રમાણે. એ રામકૃષ્ણ માળીને પણ છોડતો, માટે એને લો ઓફ નેચર કહેવાય. એ બધા માટે કેવો છે? એટલે જે કુદરત આપણને જે સફરિંગ આપે છે પાપ અથવા પુણ્ય રૂપે, એમાં શંકા કરવા જેવી, કારણ કે યુનિવર્સલ ટ્રુથ લો એક્ઝેક્ટ છે. કેવો છે? આપણને કદાચ આજે કન્વિન્સ થાય કે ના પણ થાય. સ્વામીજી, આ એક હમણાં તમે આપતા સૂત્ર એવું હતું કે આખું કુદરતી ના લો ઓફ નેચર એ સમજવાની ક્ષમતા, એનું દર્શન કહેવાય. તો એ દર્શન જે પાર્ટ ઓફ જે જેથી સેન્ટર પોઈન્ટ તમે કીધું, આત્માનું સેન્ટર પોઈન્ટ પોતાના શરીરમાં બધા નાભી સમજીએ, એમ દર્શનનું સેન્ટર પોઈન્ટ લાઈવ ઈગો છે. છેલ્લે બધું દર્શન જે કેવળ દર્શન ધ એન્ડ, ત્યાં જ કેવળ જ્ઞાન બીજ છે. પછી સ્પષ્ટ ઈ ત્યાં કેવું, તમારા સિદ્ધાંતમાં શું હોય છે? જેમ જેમ અજ્ઞાન નાશ કરો તેમ તમારું અપગ્રેડેશન થયા કરે, ડેવલપમેન્ટ વધતું જાય, તમારું દર્શન અપગ્રેડ થાય. અપગ્રેડ થાય એટલે બ્રોડ વિઝનનું થાય. જેટલું બ્રોડ વિઝન થાય એટલું તમે વધારે અજ્ઞાનને તમે ડાયજેસ્ટ કરી શકો, તમે ડિમોલિશ કરી શકો. જેમ બ્રોડ વિઝન થાય અજ્ઞાન નાશ કરો, પાછું બ્રોડ વિઝન થાય, એમ કરતા કરતા તમારું અજ્ઞાન નાશ થવાથી પ્રકાશ વધતો જાય. ક્યારે એ પ્રકાશ વધતો જાય એમ અજ્ઞાન વધારે નાશ થતો જાય. કયો પ્રકાશ? તો કે જ્ઞાન પ્રકાશ. કયું જ્ઞાન? તો કે સનાતન સત્ય. શાબ્દિક જ્ઞાન નહીં, ક્રિયાનું જ્ઞાન નહીં, સ્વભાવનું જ્ઞાન નહીં, ધર્મનું જ્ઞાન નહીં, સનાતન સત્ય જ્ઞાન. એનાથી અજ્ઞાનનો નાશ કરવાનો. એટલે પહેલી વસ્તુ કુદરત અને છ તત્વોનો સરવાળો, બીજું કુદરતી કાનૂન કે જેના આધારે કોઝ અને ઇફેક્ટ આવે છે, અને ત્રીજું કુદરતી રચના. આ પાંચ ઇન્દ્રિયોથી અનુભવાતી તમામ અવસ્થાઓ ઓન સરકમસ્ટાન્સીસ આર ક્રિએટેડ બાય ધ લો ઓફ નેચર એઝ પર અવર પ્રીવિયસ બર્થ વિથ ધ હેલ્પ ઓફ લો ઓફ નેચર. એટલે આ જોડે છ તત્વો કુદરતી કાનૂન પ્રમાણે બધા સંજોગો ઉભા કરે છે ભોગવટાના, અને એ પ્રમાણે આ ચાલ્યા જ કરે છે. ઇટ્સ ઓટોમોટ સિસ્ટમ, કોઝ એન્ડ ઇફેક્ટ, કોઝ એન્ડ ઇફેક્ટ. હવે આપણે પુરુષાર્થ શું કરવાનો છે? કે કર્મ બંધાવવાનું કારણ ક્રિયા નથી, કર્મ બંધાવવાનું કારણ ભાવ પણ નથી, કર્મ બંધાવવાનું કારણ અજ્ઞાન છે. અજ્ઞાન છે તો ભાવ છે, ભાવ છે તો કર્મ બંધાય છે. પણ અજ્ઞાન નથી તો ભાવ હોય તો પછી કર્મ હોય તો કર્મનું ફળ પણ ના હોય. એટલે રૂટ શું છે? અજ્ઞાન. ભાવ ભાવ થી મુક્ત એવા શુદ્ધાત્મા, બરાબર છે.
એટલે પ્રતિષ્ઠિત આત્મા જયારે પરમાત્મા સાથે જોડાયો હોય તો પછી ભાવ હોય ને, પ્રકૃતિ સાથે જોડાયો તો ભાવ હોય સારો અને ખરાબ. પરમાત્મા સાથે ભાવ જ કેવો હોય? પરમાત્મા સાથે હોય એ સ્વભાવ કહેવાય, અને પ્રકૃતિ સાથે હોય તો ભાવ હોય. બંનેમાં પુરુષાર્થમાં ફેર પડી જાય. પુરુષાર્થ કરનારો એક જ છે, પણ જેવી દ્રષ્ટિ એવો પુરુષાર્થ. પ્રકૃતિ સાથે જોડાયો છે તો રિલેટિવ પુરુષાર્થ છે, પરમાત્મા સાથે જોડાયો છે તો સનાતન પુરુષાર્થ છે. સનાતન પુરુષાર્થ એટલે અજ્ઞાન જવું, અને વ્યવહાર પુરુષાર્થ એટલે પાપ અથવા પુણ્યનું સર્જન કરવું. બધાના કોન્સેપ્ટ જ જુદા છે. કેવા છે? પ્રતિષ્ઠિત આત્મા શુદ્ધાત્મા સાથે જોડાય, દ્રષ્ટિ આ પ્રકૃતિ સાથે જોડાય છે, એ પણ દ્રષ્ટિ છે. એ તો ખબર પડે ના, ખબર પડે છે એવું નહીં. તમે સાયન્સ સમજો, આ આખું દુનિયા દ્રષ્ટિ ઉપર ચાલે છે. હોલ વર્લ્ડ એન્ડ ઓલ સર્કમસ્ટાન્સીસ ટોટલી કંટ્રોલ એન્ડ ગવર્ન બાય ઇન્ડિવિડ્યુઅલ વિઝન, યોર ઇન્ડિવિડ્યુઅલ બિલીફ. તમે જેવા લગ્ન કર્યા કે આ મારી વાઈફ છે, એ દિવસથી તમારી જવાબદારી શરૂ થઈ ગઈ. બોલતા નથી, બીકોઝ ઓફ યુ ક્રિએટ ધ બિલીફ. નાવ યુ હેવ ટુ ફોલો ધ બિલીફ. Each and every person is compulsory. Compulsory. હું આ મારા સેટ છે એ જે કે મારે કરવાનું છે, આ મારો નોકર છે એસિસ્ટન્ટ, હું કઈસે કરવાનો છે, ઇટ્સ અ બિલીફ. આખી દુનિયા બિલીફ થી ચાલે છે. હા, એક જ વસ્તુ છે, પણ આ બિલીફ જે છે એ બિલીફ રિલેટિવ ઉદય કર્મમાં લઈને આવ્યા છો એટલે આ વ્યવહાર ચાલે છે. હવે એ બિલીફ ને ડિમોલિશ કરવાની, કારણ કે અજ્ઞાન છે. આ લઈને આવ્યા છો એટલે ઉકલવાની તો ખરી, પણ હવે આને સિક્કો મારવો છે કે આ સાચી છે. હવે ખ્યાલ આવવો જોઈએ આપણને કે આ જે અવસ્થા છે વ્યક્તિઓ વ્યક્તિઓ વચ્ચેની, એ કુદરતી રચના છે, અને કુદરતી રચનાની અંદર નથી શરીર હું, કે નથી સંજોગો હું, કે નથી સંબંધો મારા. હું પોતે શુદ્ધાત્મા છું. શું છું? ને મારા સિવાય બાકી જે કઈ બધું છે એ બધું કુદરતી રચના છે. બિગિનિંગ અને હું શુદ્ધાત્મા છું, મારો ગાડી ગોળનો કેમેરા અંદર છે, એ બિલીફ છે. પણ એ બિલીફ સમટાઈમ જ્યારે એક વખતે બિલીફ ઉડી જશે ને, કે જ્યારે તમારા અનુભવથી તમે પછી જતી રહેશે, જરૂર નહીં ને. તમે તે સ્વરૂપ થયા પછી બિલીફ ની જરૂર નહીં ને. તમે તે સ્વરૂપ થઈ જાઓ પછી બિલીફ ની જરૂર નહીં. એટલે કેવું કે મારે સો કપ પગથિયા ચડવા છે, હું ચડી શકી, હું ચડી શકી, ચડી શકું, સો હું ચડી ગયા એટલે પતી ગયું. તમે જ્યાં સુધી તમારા ડેસ્ટિનેશન સુધી પહોંચ્યા નથી ત્યાં સુધી યુ ફોલો ધ પાથ એન્ડ મેપ. યુ ફોલો ધ પાથ એન્ડ મેપ, બટ વેન યુ રીચ યોર ડેસ્ટિનેશન યુ નોટ ફોલો ધ પાથ એન્ડ નોટ રિક્વાયર ધ મેપ ટુ. વિચારવાનું નથી અને મેપની જરૂર નથી, બાકી પહોંચી ગયા આપણે, પણ ત્યાં સુધી જરૂર છે. બધું જ મન વચન કાય ની અવસ્થા માત્ર કુદરતી રચના. વિચાર આવે તે કુદરતી રચના, વાણી બોલાય તે કુદરતી રચના, વર્તન થાય તે કુદરતી રચના. આની એમ દુનિયાની તમામ સાયન્સ ક્યાં છે? જગતમાં સાયન્સ ક્યાં છે? જગતમાં ધર્મ છે. ઇટ્સ અ થિયરી ઓન અ બેઝ ઓફ રિલેટિવ ટ્રુથ. સનાતન સત્ય હોય જ ક્યાંથી સાહેબ? આ વર્લ્ડમાં અપવાદ જ હોય.
અને કુદરતનો કાનૂન એવો છે કે આ જગતની અંદર સાયન્ટિસ્ટ આધ્યાત્મિક આધ્યાત્મ વિજ્ઞાની અપવાદરૂપ હોય એટલે એની જે પર્સન્ટેજ હોય ને પર્સન્ટેજ આખા વર્લ્ડની જે પોપ્યુલેશનના એ 0.00001% હોય એને એ સાયન્સને સમજનારા અને માનનારા એટલે હંમેશા પ્રેશર રહે પ્રેશર ક્યાં આવે છે રિલેટિવ સત્યનું એટલું બધું પ્રેશર રહે કારણ કે એ લોકોના અસ્તિત્વનો પ્રશ્ન આવી ગયા તમે સમજ્યા નહીં તમે એમ કહો કે રામ ભગવાન નથી તો શું થયા છું બોલો ખ્યાલ આવી ગયો પણ જ્ઞાની હું કે છે કે રામ ભગવાન નથી પણ રામની અંદર ભગવાન છે કે જે મોક્ષે જાય રામને તો બળી નાખ્યા તો બળી ભગવાન હોય આવું સમજાવે છે પણ જગતના લોકો માને જગતના લોકો તો રામ જ ભગવાન એમ જ માને કે નહીં આછું કોણ માને આપણે કે મહાવીર ભગવાન હતા જૈનો માને ભગવાન કે લોકો કે મહાવીર ભગવાન હતા હું ખૂબ બાળી નાખ્યા તેને ભગવાન કહેવાય જન્મ મરણના ચક્કરથી જીવતા હતા એને ભગવાન કહેવાય જે પરણેલા હતા એને ભગવાન કહેવાય જેને કર્મ ભોગવે એને ભગવાન કહેવાય તો ભગવાન તો શાશ્વત હોય તો જન્મ મરણ હોય કોઈની કુદરત રહી ના ભગવાન ભગવાન સર્વશક્તિ માનો તો વળી ક્યાંથી હોય માટે મહાવીર ભગવાન નતા પણ મહાવીરની અંદર ભગવાન હતા જે મોક્ષે ગયા નવા કર્મ બાંધ્યા નહીં એટલે આત્મા મોક્ષે ગયો અને આ શરીરને પાડી નાખ્યું ને કર્મ બાંધ્યા હોય તો જન્મ મરણના ચક્કર ચાલુ પણ ના બાંધ્યા એટલે આત્મા મોક્ષે ગયો આત્મા ભગવાન હતો પણ બોડી ક્યાં પણ આ દુનિયા કોને ભગવાન માને એટલે મેજોરિટી આ જ હોય ને આ જ હોય એટલે મેં શું કીધું કે આ યથાર્થ વિજ્ઞાનને સાંભળનારા સમજનારા ને અનુસરનારા 1% ના હોય એટલે અતિશયોક્તિ કે આશ્ચર્ય ના સમજવું મેં ચોખ્ખું જ કીધેલું કે કૃષ્ણ ભગવાનથી જીવતા એક જ વ્યક્તિ પામી હતી અર્જુન ભલે આયુષ્ય 10,000 વર્ષનું હતું સો ડઝન્ટ મેટર બધા સમજાય છે કેટલા પામે ઇમ્પોર્ટન્ટ છે જ નહીં સામે હિસાબ પણ જોઈએ ને એ શું કરી શકે કઈ ના કરી શકે સંજોગ આધીન છે માનવ ભમરડો રાઈટ એ પોતે સંજોગ ઉભા કરી શકે ઉભા ના કરી શકે કૃષ્ણ ભગવાન ભાઈ ગમે એટલું કામ હોય પણ એમની વાત જીલનારો જોઈએ કે નહીં શું કરે દાદા ભગવાન ગમે એટલા સાયન્ટિસ્ટ હોય પણ એની વાત તો સાંભળનારા જોઈએ કે ના જોઈએ ના હોય તો શું કરે પણ બિલીફ ના બે ભાગ એક બ્લન્ડર રૂપે છે એક મિસ્ટેક રૂપે છે બ્લન્ડર એટલે ફંડામેન્ટલ ભૂલ મિસ્ટેક એટલે એનાથી ઉભી થયેલી ભૂલ હું નરેશ છું એ પહેલી ભૂલ પશુઓનો બાપ છું આનો દીકરો છું આનો હસબન્ડ છું આનો કાકો છું એ બધી મિસ્ટેક કહેવાય પેલી બ્લન્ડર પછી આ મિસ્ટેક બ્લન્ડર હોય તો મિસ્ટેક બ્લન્ડર ના હોય તો હું નરેશ છું મોટા મોટું બ્લન્ડર સત્તા સંબંધ સાધન તો પછી આ બધી મિસ્ટેક હવે કે છે મારે બ્લન્ડર કાઢવી હોય તો શું કરવાનું તો કે હું શુદ્ધાત્મા છું તો બ્લન્ડર નીકળી ગઈ મિસ્ટેક હોય તો ઉકલવાની પછી જયારે મિસ્ટેક ઉકલતી હોય ત્યારે તમારે એક જ લખ હું શુદ્ધ આત્મા છું કઈ બ્લન્ડર ગઈ ને પણ બ્લન્ડર હોય ત્યાં સુધી મિસ્ટેક જાય બ્લન્ડર એટલે ફંડામેન્ટલ ભ્રાંતિ ફંડામેન્ટલ મિસ્ટેક અને મિસ્ટેક એટલે બ્લન્ડર થી ઉભી થયેલી મિસ્ટેક એટલે આના બેઝ ઉપર આ બધી મિસ્ટેક છે હું ચંદુલાલ છું આ મિસ્ટેક ઉભી થઈ એટલે ચંદુલાલ છું તો કોઈનો છોકરો છું કોઈનો બાપ છું કોઈનો હસબન્ડ છું કોઈનો મામો છું કોઈનો કાકો છું બધું જ છે કારણ કે હું ચંદુલાલ છું પણ હવે મારે બ્લન્ડર કાઢવી હોય મિસ્ટેક કાઢવી હોય બ્લન્ડર કાઢવી હોય તો પેલા હું શુદ્ધાત્મા છું તો બ્લન્ડર જાય અને મિસ્ટેકો ધીમે ધીમે ઉકલતી જાય સંજોગો પ્રમાણે એ મોટા મોટો પુરસાદ એને દ્રષ્ટિ બદલી કહેવાય આ જ્ઞાન નો પ્રયોગ જ્ઞાન વિધિ એટલે દ્રષ્ટિ બદલવી તે હું ચંદુલાલ છું એમાંથી હું શુદ્ધાત્મા છું એ ફિટ કરાવું એનું નામ જ્ઞાન વિધિ કહેવાય ચેન્જ યોર વિઝન
અને પછી આ મન વચન કાયા ને હું ચલાવું છું એ પછી બીજી બ્લન્ડર. આ મન વચન કાયા હું છું એ પહેલું બ્લન્ડર, અને આને હું ચલાવું છું એ બીજું બ્લન્ડર. હું ચલાવું છું મારો છો માટે સામેવાળે પણ કહું છું કે હું બોલું છું એમ તું બોલે છે, હું કરું છું એમ તું કરે છે, હું વિચારું છું એમ તું વિચારે છે. બસ એટલે આ મિસ્ટેક ઉભી થઈ ગઈ, એટલે કર્મ પાછા અવ્યવસ્થિત કરતા થઈ ગયું તો બ્લન્ડર નીકળી ગઈ. એનું બેઝ છે કારણ કે તમે સમજ્યા નહીં, એનું કારણ બેઝ શું હતું? આ આ વિજ્ઞાન ના પકડાયું કારણ કે તમારો પુરુષાર્થ નું બેઝ તો પાછું ક્રિયા નો રહ્યો. આ તો ભૂલ થઈ ગઈ. હવે જો તમારા મન વચન કાયા ની અવસ્થા માત્ર કુદરતી રચના છે અથવા વ્યવસ્થિત છે તો પછી ક્રિયાને પુરુષાર્થ ના માનાય. તમને વ્યવસ્થિત શક્તિ નું જ્ઞાન આપી દીધું, મન વચન કાયા ની અવસ્થા માત્ર કુદરતી ને કહી પણ દીધું, અને પાછું ક્રિયામાં પુરુષાર્થ થઈ કીધું, એટલે શું થઈ ગયું? પાછું કોન્ટ્રાડિક્શન થઈ ગયું. એટલે સાયન્સ સ્કૂલ નું થયું બધા પ્રસંગમાં. એક ભાઈએ મને સરસ પ્રશ્ન પૂછ્યો હતો, વાણીયો હતો, એને મને પ્રશ્ન પૂછ્યો હતો મને કે મહાવીર સ્વામી ની પૂજા, મહાવીર સ્વામી ની આરતી કરવાથી મોક્ષે ના જવાય અને શ્રીમંત સ્વામી ની આરતી કરવાથી મોક્ષે જવાય, આ લોજિક મને સમજાતો નથી. બે મૂર્તિ છે ના સમજાવી, ના મૂર્તિ ની વાત છે, બે મૂર્તિ છે. આ બધું શ્રીમંદર સ્વામી ની મૂર્તિ છે, આ બધું મહાવીર ની મૂર્તિ છે. તમે કહો મહાવીર ની મૂર્તિ થી પુણ્ય બંધાય, શ્રીમંદર સ્વામી ની આરતી થી મોક્ષે જવાય, હાઉ ઇટ ઇઝ પોસિબલ સાયન્ટિફિકલી? એ વાત કરે છે કે હું બે મૂર્તિ ની વાત કરું છું, બે પહોંચી ગયા ની વાત જવા તો બે મૂર્તિ છે. અહીંયા લખ્યું છે મહાવીર ભગવાન ની મૂર્તિ, અહીંયા લખ્યું છે શ્રીમંદર સ્વામી ની મૂર્તિ, અને મૂર્તિ ના બંને આકાર સરખા છે. સમજાય છે કે નહી મારી વાત? એટલે સિદ્ધાંતમાં એવું કહેવામાં આવે છે કે તમે કોઈની પણ આરતી કરો, ક્રિયા માત્ર ઉદય કર્મ છે. શું છે? ઉદય કર્મ. પછી કોઈની પણ ઉતારો. વ્યક્તિઓ મારા રાગ ના, દ્વેષ ના, ક્રોધ, માન, માયા લોભ ના, તો ભગવાન ની આરતી ઉતારી એટલા સમય તો ભાવ કેવા થાય? સારા થાય. દેટ ઇઝ અ કોન્સેપ્ટ. It is subject to good and bad, but not science. Higher energy, positive energy, for good wishes. Yes, sorry, energy, but I'm separate. That's it. બધું આનો આ મંત્ર બધું છે ને, મંત્ર પૂજા આરતી બધું એના માટે છે, એ સાયન્સ નથી પણ પોઝિટિવ છે, એ પુણ્ય માટે છે, એક સારો હ્યુમન બને એના માટે તો છે, એના માટે ના કરે, મોક્ષે જવા માટે નથી, પણ સારો માણસ બને એના માટે તો બધું છે. એટલે અંદરથી અવેરનેસ કરીને આ તમે કીધું હતું કે કુદરતી રચના આરતી કરતું હોય કે તો તમે ખાલી વિજ્ઞાનમાં પણ એ ભલે ને આરતી કરતો હોય. પ્રકૃતિ આરતી કરે તો આપણે પ્રકૃતિને આરતી નથી કરવાની, ના કરવી જોઈએ એવું નથી કહેવાનું. આ પ્રકૃતિ એના ઉદય કર્મો પ્રમાણે આરતી ઉતારે છે, હું પ્રકૃતિ થી મુક્ત એવો શુદ્ધ આત્મા છું, તો વાંધો ક્યાં છે? માવી લગ્ન કર્યા તો મોક્ષે ગયા, અને તમે લગ્ન કરો તો મોક્ષે ના જવા, કારણ શું? એમ પૂછું છું, બોલો ને. માવી લગ્ન કર્યા, કૃષ્ણ લગ્ન કર્યા, રામે લગ્ન કર્યા, મોક્ષે ગયા, ના આપણે લગ્ન કરીએ મોક્ષે ના જવા, તો પ્રશ્ન દ્રષ્ટિ નો ક્લિયર છે પાછો. લગ્ન ના કરવાથી મુક્તિ જવાય, ઇઝ ઓકે? એટલું કરેક્ટ છે નહીં? એટલે હું કોન્સેપ્ટ ની વાત કરું છું, તો કિંમત છે ને આપણે વાત એક્શન ની કરીએ છીએ, ક્રિયા ની.
મને જૈન આચાર્ય મહારાજ હતા, જૈન આચાર્ય મહારાજ, તો એમને દાદા ભગવાન ઉપર આમ બહુ નેગેટિવિટી હતી, સાંભળ્યું હતું એમને, પુસ્તકે વાંચ્યું હતું, પણ નેગેટિવિટી અને કુદરતી મને ભેગા થઈ ગયા પાલીતાણામાં. મને કે દાદા ભગવાનની બધી વાતો હમક છે, કે છે કે કોઈ પણ વ્યક્તિ કહે છે દીક્ષા લીધા વગર મોક્ષ જાય નહીં, અને પાંચ મહાવ્રત ના પાડે તો મોક્ષના માર્ગે પ્રગતિ થાય જ નહીં. શું કીધું? મોક્ષ માર્ગે પ્રગતિ આમ દ્રઢ આચાર્ય ભગવાન કે. એટલે પહેલા તો આપણે નાના હોઈએ, એમની પાસે સ્ટેટસ છે, એ રિસ્પેક્ટ રાખવું પડે, રાખવું પડે કે નહીં? પછી એમ લાગે થોડા ગુણા પડ્યા તો પછી આપણે કહેવાય, નહીં તો ગરમી થઈ જાય. જવાબ બધા આપણા પાસે હોય પણ ટાઈમ ટાઈમ બોમ્બ ફોડાય, આપણે એકદમ ના ફોડાય, એના સ્ટેટસ નું પણ રિસ્પેક્ટ કરવું પડે ને. એટલે બધું મેં અડધો કલાક સુધી એમનું બધું હાબળ હાબળ કરી, પછી હાબળ્યા પછી મેં બધું કહ્યું, મને કહેવાય, મને કે તમને કેવું લાગે છે? મેં સાંભળ્યું એટલે એમ લાગ્યું કે બધી મતો મારી એને સ્વીકાર લીધી છે, એવું એને માંગ્યું હશે બધી. આપણે તો પણ આર્ગ્યુમેન્ટ વગર વાત સાંભળી લઈએ એવું માને કે સ્વીકાર્યું હશે, પણ અંદર મારું જોયું તો ચાલતું એ ખબર ના હોય ને. મેં કહ્યું જો સાહેબ તમે જે વાત કરી બધી સાંભળી, બરાબર છે, કોઈ આર્ગ્યુમેન્ટ કર્યો નથી, હવે હું જે કોઈ વાત તમારે સાંભળવાની સ્વીકારવાની નહીં, ભલે એ તમારી મરજી છે, પણ સાંભળવાની કરી, તમારી બધી વાત મેં સાંભળી ને, મારી વાત તમે સાંભળો, ના સ્વીકારવાનો વાંધો નથી, પણ વચ્ચે બોલશો પછી મારું પતે પછી પ્રશ્ન પૂછજો, મેં સાંભળ્યો તમે સાંભળજો. મેં પૂછ્યું તમે પાંચ તમે દીક્ષાની વાત કરો છો, તમને ખબર છે ને કે અનેક જીવો સંસારી અવસ્થામાં કેવળ જ્ઞાન પામીને મોક્ષે ગયા છે, તમને ખબર છે ને? મેં કહ્યું તો કે હા, લોકો લગ્નની ચોરીમાં કેવળ જ્ઞાન થયું છે, નટનો નાક નાટતા કેવળ જ્ઞાન થયું છે, હાથી ઉપર અંબા હાથી ઉપર બેહીને કેવળ જ્ઞાન, બધા હજારો દાખલા જૈનોમાં છે, મારે નવા કહેવાના નથી કે, અને એમને ખબર જ નહીં. એટલે હું કહું દીક્ષાથી જ મોક્ષ થાય એવું કયું સાબિત થતું. બીજી તમે વાત કરી પંચ મહાવ્રતો, સત્ય અહિંસા અચર્ય અપરિગ્રહ અને બ્રહ્મચર્ય, આ પાંચ મહાવ્રતની વાત કરી. હવે પહેલું લઈએ, પહેલું આપણે સત્યને બાજુ રાખી દઈએ, હમણાં અહિંસા, અહિંસા પરમો ધર્મ એ જૈન ધર્મનો પાયો થયો, બરાબર છે? તો મેં કીધું રામે લાખો લોકોની હિંસા કરીને એ ભય મોક્ષે કેમ ગયા, અર્જુનને લાખો લોકોની હિંસા કરીને એ ભય મોક્ષે કેમ ગયા, ત્રણ તીર્થંકરો શાંતિનાથ કુંથુનાથ અરનાથ કરોડો લોકોની હિંસા કરી એ ભાવમાં, તીર્થંકરના ભાવમાં ચક્રવર્તી રૂપે, અને એ ભય મોક્ષે ગયા કેમ? અહિંસાથી જો મોક્ષ ના હોય તો આ લોકો નરકે જવા જોઈએ. આ પેલો પેલું મહાવ્રત, કરોડો લોકોની હિંસાને જ ભય મોક્ષ. એટલે પહેલું હિંસા, પછી પરિગ્રહ, પરિગ્રહ લોકો આ બધા તીર્થંકરો ને જબરજસ્ત પરિગ્રહ હતો, બધા રાજા મહારાજના ઘરમાં રહેતા હતા, કોઈ ભિખારીના ઘરમાં જન્મ્યું તો આટલો બધો પરિગ્રહ હતો, તોય નડ્યો નહીં. પછી અચોર્ય, ચોરી કરવી, તમે બધા યુદ્ધ કર્યું તો બધાને લૂટ્યું નહીં, ચક્રવર્તી છ ખંડ જીત્યા તો બધાને લીધું નહીં, તાકાત થી લીધું ને, પાવર થી ને, પાવર થી કર્યું ને, એમ કહું છું. ભલે એનો ઉદય ધર્મ છે એ જુદી વસ્તુ છે, પણ હું એક્શન ના બેઝ ઉપર પ્રશ્ન પૂછું છું. તમે જો પાંચ મહાવ્રત ની વાત કરો છો એ એક્શન બેઝ ઉપર છે, તેમની ક્રિયા તો કરી ને, છ ખંડ જીત્યા ને, જતાય મોક્ષ છે. અને છેલ્લું ભગવાન મહાવીર આપ્યું હતું તે બ્રહ્મચર્ય. મેં કહું ઋષભદેવ ભગવાન ને 102 પુત્રો હતા, હવે કયા બ્રહ્મચર્ય ની વાત કરો છો? ના સમજાવ, 100 દીકરા ને 2 દીકરી, યસ કે નો? હવે તમે કયા બ્રહ્મચર્ય ની વાત કરો છો? ના સમજાવ, એટલે કોઈ જગ્યાએ સિદ્ધાંત સેટ થતો નથી. તમે પાંચ મહાવ્રતો એક માણસને માણસ બનાવવા માટે સારા છે એમાં આપણને ક્વેશ્ચન, પણ તમે પાંચ મહાવ્રત થી જ મોક્ષે જશે ધેટ ઇઝ નોટ, ઇટ ઇઝ હેલ્પફુલ ફોર અ હ્યુમન લાઈફ, ઇટ ઇઝ ઓકે, ધેર ઇઝ નો ક્વેશ્ચન એટ ઓલ, ઓકે, પણ આનાથી જ મોક્ષે જશે, આના વગર નહીં જાય,
that is not correct. Now you understand? No. Siddhant is Siddhant. But you go to white man child. It is my job, you are a judgment. See, argument not a second. Manaka, come to the Sansari, okay, wow. So Manaka, how good will it? The Sansari, Sansari to Amkar, Amkar, come to the Sansari. No, sir, come upon a Sansari coach. Jim, I think you are a little bit of the Ekal Burgundo Parate, it is a work of my Burgundo Parate. बोलता नहीं तुम कौन है संसारी कोच जे बताओ जिंदगी में लगन में एक लोग पर घोड़ो काले थे और तुम्हारा औरत में बाहर वक्त निकले थे संसारी कौन ओए राइट करो मंदिर वाला तो मैं एग्जाम करा था मंदिर बजा वाला एक हां मैं को तुम्हें तुम्हें साधु थई और घर बार छोड़या સંયમ ના માર્ગે આધ્યાત્મ માર્ગે પ્રગતિ કરવા માટે બરાબર છે સામાન્ય માણસ બચારે એક બે કે ત્રણ પરિવારમાં છોકરા હોય બરાબર છે તો તમે એને સંસારી કહો છો અને અહીંયા તમે 40 શિષ્ય વર્ગાડ્યા તો તમે ત્યાગી ના સમજાય પારકા 40 વર્ગાડ્યા તો તમે ત્યાગી અને આ પોતાના ત્રણ છે તો સંસારી સી વોટ ઇઝ ધ ડેફિનેશન સી ધેર ઇઝ નો સાયન્સ There is a good and bad, it is okay. But you don't have science. I think what we are doing, I am a superior, intimidating. Yeah, but this is also not correct. Relative viewpoint is not correct. Do you understand? Today, there is a question. There is a common question. That my father is a house. What do you say? I don't have a house. But if you have a loan, you don't have a house. That is a good thing. તમે ઘર વસાવો છો સામાન્ય માણસો પોતાના પૈસાથી ઘર બનાવો છો આખી જિંદગી મહેનત કરીને ત્યારે તમે સંસારી કહો છો અને તમે લોકોના પૈસાથી મંદિરો બનાવો સંસ્થા બનાવો ત્યારે તમે ત્યાગી કહેવા તો કોણ છે મેં રાઈટ કરો આપણ એને એને મોક્ષ માર્ગ સાથે શું લેવા દેવા એમ કહું છું હું તમને તો પછી આના આધારે આપણે કહેવાય કે ભાઈ ત્યાગી તમે મોક્ષ માર્ગ ના તો અમે સંસારમાં છું હાઉ ઇટ ઇઝ પોસિબલ સ્વામીજી પણ આ જે રિલેટિવ રિલેટિવ વ્યવહારમાં જે આ બધા ધર્મના ચાલી રહ્યા છે એમાં એને મોક્ષ શબ્દ તો વચ્ચે મૂકવો જ પડે તમે ત્યાં શિબિરમાં કીધું હતું કે જે ભવિષ્યમાં મોક્ષ ની વાત કરે તો સમજવાનું કે તે વિજ્ઞાની ભવિષ્યમાં નહીં અત્યારે મોક્ષ ની વાત કરતા હોય પણ વિજ્ઞાન છે જ ક્યાં પણ તને મોક્ષ મળશે પછી એટલે હું વિચારવા એમ થાય કે મને મળશે કે પછી શું દેખાશે મોક્ષ એ આ વિજ્ઞાનના ઉપયોગથી અનુભવ કરવાની એક કન્ટિન્યુઅસ પ્રક્રિયા છે કન્ટિન્યુઅસ કે ભાઈ હું હું આજે મહેનત કરી હું ફળ ગયા હતા નેક્સ્ટ બર્થમાં મળશે એવું નથી આજે મને મુક્તતાની અનુભૂતિ થાય કેવળ જ્ઞાને રિઝલ્ટ રૂપે છે પણ આજે હું વિજ્ઞાનને જેમ છે તેમ ઉપયોગ કરું કોઈ પણ સંજોગમાં તો મુક્તાની અનુભૂતિ તમને થવી જોઈએ ને એ તો મારો પહેલો મોક્ષ છે કે નહીં સંજોગો હોવા છતાં સંજોગોથી હું મુક્ત રહું છું એ પહેલો મોક્ષ છે મારો અને કેવળ જ્ઞાન થવું એ મારી છેલ્લી દશા છે પણ આજે હું મન વચન કાયા થી મુક્ત રહું છું મન વચન કાયામાં કરતા પણ માલિક પણ નથી તે મુક્તતાનો અનુભવ મારો અનુભવ ના કહેવાય એ તો પહેલો મોક્ષ છે તો તમે સ્ટેપને સ્ટેપને કઈ રીતે કાઉન્ટ ના કરો એમ અનુભવ થાય છે કે આઈ એમ ગેટિંગ ક્લોઝર એટલે એક એક સ્ટેપ વે ટુ છે ને એક એક સ્ટેપ ની એટલી વેલ્યુ છે એમ તમે કે ઉડી જતા નથી તમે એમ એટલે આજે તમે યુ આર ઓન અ ટ્રેક ઓફ મોક્ષ છો તમે એટલે આજે પણ તમને અનુભવ તો છે એક એક પગથિયું તમે અપ જાઓ છો સંસારથી મુક્ત થાઓ છો ને આત્મા બની જાઓ છો એટલે તમને એનો અનુભવ છે જ મેં તમે પગથિયા ચડી રહ્યા છો પણ તમને એમ લાગે કે ભાઈ આજે મહેનત કરો પૂજા કરો આરતી કરો આમ કરો તેમ કરો પછી તમારો એક બે ભયો મુખે થશે પણ શું ગેરંટી
પછી શું કન્ક્લુઝન શું આવ્યું આચાર્ય સાહેબ નું? આચાર્ય સાહેબ નું કન્ક્લુઝન શું આવ્યું? તમે કીધું કન્ક્લુઝન તો એ જ આવે ને, 3 દિવસ નો તાવ, બીજું શું? આપણે, હું મારું સત્ય કહેતો હોઉં તો બરાબર, હું તો સનાતન સત્ય કહું છું બરાબર, ઇઝ ફેક્ટ, ઇઝ ઓપન બરાબર. વ્યક્તિગત હું મારી વાત કરતો નથી કે હું જ્ઞાની છું, તમે અજ્ઞાની છું, એવો આપણો પ્રશ્ન ડિબેટિંગ નથી. આપણું આપણે શું કહીએ છીએ કે યુનિવર્સલ ટ્રુથ શું કહે છે? એટલે મને મને તમે એમ કહો કે અમે 2 છોકરા વાળા, 3 છોકરા વાળા, હસબન્ડ વાઈફ 5 જણા હોઈએ, તમે અમને સંસારી કહો છો, અને તમે 40 શિષ્યો વળગાવો, 400 વગાડો, તમે જાય ગયો, આવું કેમ મેર પડે આપણને? અમે ઘરમાં રહીએ તો તમે એમ લાગે તમે સંસારી છો, અને તમે મેલ મારો છો, તમારી સંસ્થાના મકાન જુઓ, તમારું ઘર કરતા વૈભવ ત્યાં વધારે હોય, તો તમે ત્યાં જઈ ને અમે સંસારી. આ કઈ ડેફિનેશન એમ કહું છું? ખ્યાલ આવે કે નહીં? બધી અધ્યતન ને ટોપમાં ટોપ વસ્તુ તમે વાપરતા હોય તો તમે ત્યાં જઈ ને અમે સામાન્ય વસ્તુ વાપરતા હોય તો ભોગી. ડેફિનેશન તો આવી જોઈએ. ના ના કરે, એ તો રાતના જ બોલાવે, બીજા હોય તો એને કાઢી મૂકે, મુશ્કેલી પડે એમ. સ્વામીજી બહુ આ તો બધું, હવે તો કેટલી વખત મારે બન્યું છે, કેટલાય હાથે થયું છે, પછી હું છોડી દઉં, હું પકડી ના રાખું. મારું કામ તમને જાગૃત કરવાનું છે, તમારે જે લેવું એ લેવાનું, ના લેવું તો મૂકી દેવાનું, મને ક્યાં વાંધો છે? હું તો શેર કરું છું, સેલ કરતો નથી. સો આઈ હેવ નો એની પ્રોબ્લેમ. ઇફ યુ આર નોટ એક્સેપ્ટેડ, આઈ વિલ નોટ, આઈ ફિનિશ માય ડ્યુટી. ધેટ્સ ઇટ. મારું કામ તમને અવેર કરવાનું છે, થવું કે ના થવું એ તમારી સુધી. તમામ જ્ઞાનીઓ શું કરે? દાદા ભગવાન શું કર્યું? જ્ઞાન આપીને ગયા. હવે તમારે વાપરવું કે ના વાપરવું તમારી મરજી છે, રાઈટ કે રોંગ? ના વાપરવું હોય, ઊંધું વાપરવું હોય, તે શું કરવાના હતા? એ પણ આપણે કેવા આવવાના હતા? એની હાજરીમાં ગાઉ ગાઉ છું. ટાઈમ હોય તો બાકી આજે કરી. સ્વામીજી કુદરતી રચના સમજાઈ ગયું સિદ્ધાંતમાં, ત્યાં કુદરતી રચના છે, પછી આ જ્ઞાન સમજાઈ ગયું. હવે જયારે કુદરતી રચનામાં હું કોઈ વ્યક્તિ સાથે વ્યવહાર કરું છું ત્યારે 100% કુદરતી રચના મને મારું પણ જોતું નથી દેખાતું, ને સામે વાળાનું પણ જોતું નથી દેખાય. એ લેવલ આપણે ઓન વે છીએ. તો જયારે હું અજ્ઞાન વાપરું છું તો એમાંથી જે અભિપ્રાય એમાંથી ગ્રો થાય છે. મારી સમજણ પ્રમાણે એવું હતું કે જે અજ્ઞાન માંથી અભિપ્રાયનો જન્મ થાય. અજ્ઞાન છે એમ જ છે, પણ જે અભિપ્રાય ગ્રો થયો છે એમાંથી, અજ્ઞાન માંથી જ અભિપ્રાય નો જન્મ છે, જે લઈને આવ્યો છે મને બાધક નથી. હવે તમે 5 એક જ વ્યક્તિને તમે 5 વખત ગુનેગાર જોયા, એ તમારો અભિપ્રાય ગાઢ થઈ ગયો. પહેલી વખતે અભિપ્રાય ગ્રો થયો હતો, પછી પહેલી વખતે અજ્ઞાનતાથી અભિપ્રાય ઉભો થયો, અને પછી એ જ વ્યક્તિને તમે 5 વખત દોષિત જોઈ, એટલે તમારો અભિપ્રાય કેવો થઈ ગયો? ગાઢ થઈ ગયો. હવે કોઈ કે નિર્દોષ જુઓ તો પણ ના જોવાય, કારણ કે પાકો થઈ ગયો. એવું 100 વખત જુઓ, 1000 વખત જુઓ તો પછી શું થાય? ખાલી દ્રષ્ટિ ફેરવવાની. બુદ્ધિ એવું કે આ વ્યક્તિએ જાણી જોઈને ભૂલ કરી છે, જ્ઞાન એવું કે એની પાસે ભૂલ કરવાની સ્વતંત્ર શક્તિ નથી. આ ઉદય કરવું છે, ફેરવી ના ફરી દ્રષ્ટિ. અભિપ્રાય જે ઉકલે છે ને એ ઉકલી જાય, પાછો ફેરતી વિટાય નહીં. આ તો ઉકલે છે, પાછો ફેરતી થઈ બી કરીએ છીએ. આ બરાબર છે કે એ જાણી જોઈને જ કરે છે, એટલે પાછો શું થાય? પાછો સિક્કો વાગે. હવે 1 મિનિટ અમને છેલ્લો પ્રશ્ન. આપણે આ આવી બધી વાતો છે,
ના સંદર્ભમાં આપણે શરૂઆત કરી જગત કલ્યાણ કરવાનું નિમિત્ત બનવાની શક્તિ આપો. એટલે જગતમાં મારે શું છે? જગત કલ્યાણ કરવું એટલે મારી દ્રષ્ટિએ પૂછું, જગત કલ્યાણ કરવું એટલે મારા બે ગુણ હોય છે. એક તો કલ્યાણ સ્વરૂપ થવું, તે કલ્યાણ સ્વરૂપ થયા વગર કલ્યાણ નો નિમિત્ત ના બની શકે. કલ્યાણ સ્વરૂપ કેમ? કલ્યાણ સ્વરૂપ એટલે પોતે પોતાના સ્વ સ્વરૂપમાં રહેવું, સ્થિર થવું, અનુભવવું. હવે મારું પોતાનું આત્મકલ્યાણ થયેલું હોય તો બીજાના કલ્યાણનું નિમિત્ત બની શકું, મારું જ ના થયું હોય તો. જગત કલ્યાણ માટે હું પૂછું કે જગત કલ્યાણ એટલે પેલા કલ્યાણ સ્વરૂપ થવું, અને કલ્યાણ સ્વરૂપ થતા થતા બીજાને જે લેવલનો અનુભવ હોય એને શેર કરવો, એ જગત કલ્યાણ કરવાની પ્રક્રિયા છે. મારે કલ્યાણ સ્વરૂપ થવું અને મને જે અનુભવ થયો લોકોને શેર કરવો, શેર નહીં કરવાનો. સમાજના લોકો તમને રોટી કપડા આપે અને રહેવાનું ઘર આપે, માલિકી વગરનું કપડા અને ખોરાક એ તમને સમાજના લોકો આપે, અને તમારે જ્ઞાન માટે વિચરણ કરવાનું, વિચરણ કરતી વખતે તમને લોકો રહેવાનું સ્થાન આપે કે અહીંયા રહેજો બે દિવસ ચાર દિવસ અઠવાડિયું, એટલે બીજે જાઓ, બીજે તમને રાખે, ચાલે છે. પણ રોટી અને કપડા સમાજના લોકો આપે, રહેવાની વ્યવસ્થા તમારી ટેમ્પરરી કરે, સમજાય છે. પણ તમારું મિશન શું છે? કલ્યાણ સ્વરૂપ થવું અને કલ્યાણ બીજાને કરવામાં નહીં, જે અનુભવ થયો હોય શેર કરવો, સમજાય છે. પોતે અનુભવમાં આગળ વધવું અને જે અનુભવ થયો બીજાને શેર કરવો, શેર નહીં કરો, એન્કેશ નહીં કરો. આ જગતમાં તમે કશું લેવા આવ્યા છો તો ભિખારી છો. આ અધ્યાત્મ માર્ગનો પહેલો પાયો, આ જગતમાં લેવા આવ્યા છો તો તમે ભિખારી છો. માટે તમે ધાર્મિક હોઈ શકો, સ્પિરિચ્યુઅલ ના હોઈ શકો. સ્પિરિચ્યુઅલ એ જ હોઈ શકે કે કહે છે કે આ જગતમાં મારાથી કોઈ સર્વોપરી છે નહીં, નથી કોઈ સર્વોપરી શક્તિ, નથી કોઈ સર્વોપરી સુખ, નથી કોઈ સર્વોપરી જ્ઞાન. માટે આ જગતમાં મારે અચીવ કરવાનું નથી કશું. પણ જે લઈને આવ્યા છે કર્મ, એનો સંભાવ શું કરવાનો છે? નિકાલ કરવાનો છે. મારી પોતાની અનંત શક્તિ માં રહીને, લાચાર થઈને નહીં, પણ મારે કશું અચીવ કરવાનું છે. બસ આધ્યાત્મ માર્ગમાં અને અજ્ઞાન કે છે, અને ધર્મમાં માર્ગમાં અને જ્ઞાન કે છે. ધર્મમાં કઈ પ્રાપ્ત કરવું પુણ્ય એને જ્ઞાન કે છે, આધ્યાત્મ માર્ગમાં એને અજ્ઞાન કે છે. બંનેની ધારા જુદી છે, બંનેની ધારા જુદી છે. કલ્યાણક તો સમજી ગયો, જગત એ શું? જગત બે પ્રકારના છે. પેલું કલ્યાણ, પહેલા પેલું આ જગત છે. આ જગત થી હું છૂટો થયો તે પહેલા પેલું કલ્યાણ થઈ ગયું. આ જગત, આ મન વચન કાયા ના હોય તો દુનિયા મારા માટે હોય હોય? એટલે પહેલા પેલું આ જગત છે. આ જગત ના આધારે આ જગત પ્રાપ્ત થયું છું. આ ના હોય તો જગત ના હોય. એટલે જગત નું કલ્યાણ કરવું એટલે પેલા હું દેહ હોવા છતાં દેહ થી મુક્તતાનો અનુભવ કરું, એ મારું પોતાનું પેલા કલ્યાણ, અને પછી એ અનુભવ હું લોકોને શેર કરું, એટલે જગત કલ્યાણ કરવાનું નિમિત્ત. હું કલ્યાણ સ્વરૂપ થયો હોઉં તો નિમિત્ત બની શકું ને, મારું કલ્યાણ ના હોય થયો તો. આજ ની તો કાલે તો વાત સમજવી પડશે કે નહીં સમજવી પડે સાહેબ? ખોટું કેટલા અવતાર ચલાવો છો? અને આપણા માટે છે, આપણે દુનિયામાં કોઈને ખોટા કહેવા માટે નથી આવ્યા, પણ આપણે સાચું શું છે, સનાતન શું છે એ સમજવાનો આપણો અધિકાર છે કે નહીં? ધેટ્સ ઈટ. એવું જ મેં શું પૂછ્યું, 99% દુનિયામાં આ જ હોય પછી બસ જ કહે છે, મેજોરિટી જ્યાં હોય પછી. હવે કેને સત્સંગ બહુ સરસ કીધું, બહુ કે મનુષ્ય અવતારનું ધ્યેય શું? મનુષ્ય ભવની અંદર તમે આત્માની ઓળખ કરી શકો અને અજ્ઞાન નો નાશ કરી શકો. મનુષ્ય સિવાય પશુઓની, નરકીઓની કે દેવલોકમાં પણ તમે આત્માનો અનુભવ ના કરી શકો અને અજ્ઞાન નો નાશ પણ ના કરી શકો. અહીંયા કરી શકાય એમાં છે, ને તમારો દેહ હોવો જોઈએ, અને હ્યુમન લાઈફ, બાકીની લાઈફમાં શક્ય જ નથી. પછી તમે ઘણા બધા પોઈન્ટ મને લાગે.
તમને આપો છો બીજું છે ટૂટલું છે લૌકિક સંગામાને પ્રેમ અર્ધી લીટી બોલો બધા પૈસા ની કાગળ વધતવારી લૌકિક સંગામાને પ્રેમ લૌકિક સંગામાને પ્રેમ સામે સામે અથડામણથી સામે સામે અથડામણથી નોંધ કરે છે ચાનો વેણ નોંધ કરે છે ચાનો વેણ અવિરતી મોટી નુકસાની અવિરતી મોટી નુકસાની જીવતા જળ સાથે સંગ્રામ જીવતા જળ સાથે સંગ્રામ જગલની અવસ્થી સર્વે ઉદગલની અવસ્થી સર્વે લખ્યું છે નોંધ કરે છે છાનો ને નોંધ નોંધ કરવું એટલે શું આ જગત ની અંદર ખરેખર એક પણ અવસ્થા ને રેકોર્ડ કરવા જેવી નથી એ પોતે વિનાશી છે એ પોતે ટેમ્પરરી છે અને એ કુદરતી રચનાને આધીન છે અને આપણે એને કાઉન્ટ કરીએ છે ધેટ ઇઝ અવર મિસ્ટેક અને એટ ધેટ ટાઈમ યુ ડીવેલ્યુ બાય યોર રિયલ સેલ્ફ બીકોઝ એટ ધેટ ટાઈમ યુ નો ધ વેલ્યુ ઓફ રિલેટિવ તમે તમારી જ ડિવેલ્યુ કરો છો બીકોઝ યુ નો ધ વેલ્યુ ઓફ ધ રિલેટિવ ટ્રુથ વોટ એવર ઇઝ ગુડ ઓર બેડ પ્રોફિટ ઓર લોસ બટ વેન યુ નો ધ વેલ્યુ ઓફ ધીસ એટ ધેટ ટાઈમ યુ આર ધી વેલ્યુ ઓફ યોર રિયલ સેલ્ફ નોટ છાનો વેમ છાનો એટલે બહાર દેખાય નહીં તેવો છાનો શબ્દ વાપરે વેમ શબ્દ આને છાનો જો હે પણ દાદા કહ્યું રહ્યા ચાલો વેમ એટલે અંદર ની જ વસ્તુ છે તમે અંદર ખાંડ ખાતા હો એટલે નોંધ કરે છે છાનો વેમ નોંધ છાનો વેમ છાનો એટલે છૂપો એમ કોઈને ખબર ના પડે તેવું વેમ વેમ એટલે ઇંગ્લિશમાં આઈ બિલીવ ઇન ટ્રાન્સલેશન ડિસ્ટ્રસ્ટ સો ધેન ડિસ્ટ્રસ્ટ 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 ઓ ટ્રસ્ટ ના હોવો તે સામે સામે અથડામણ થી ત્યારે સામે નોંધ કરે છે અથડામણ ફિઝિકલ માં હોય ને પછી નોંધ કરે પણ જ્ઞાન અજ્ઞાનની અથડામણ બારની નહીં બારની તો ઉદય કર્મ છે જ્ઞાન અજ્ઞાનની અથડામણ છે ને એટલે કે અજ્ઞાન તમારા ઉપર હાવી થઈ ગયું બસ એ નુકસાનદાર કરશે એટલે એ વખતે ખ્યાલ આવ્યો કે હું પોતે નિશ્ચય નહીં નથી કેવળ શુદ્ધાત્મા છું અવિનાશી છું અને અનંત શક્તિ વાળો છું આ મારું જ્ઞાન અજ્ઞાન શું મન વચન કાયની અવસ્થા માત્ર કુદરતી રચના પાંચ ઇન્દ્રિયોથી દેખાતી દુનિયા કુદરતી રચના બસ તો ગયું અજ્ઞાન હવે
એટલે કે નોંધ કરે છે ચાનો, નોંધ કરે કરે, આ નોંધ કરી એ તો સંસાર છે. આ અત્યારે આ કર્મ કેમ ભોગવવી છે? ગયા અવતારની નોંધો અત્યારે રિઝલ્ટ આવે છે. નોંધ ના કરી તો આવે કેમ? કુદરત તમારી નોંધોનું તો રિઝલ્ટ આપે છે. એટલે કવિરાજે પદમાં લખ્યું, વેમો શંકા અભિપ્રાયોથી છાંડી વિશ્વે હરવું ફરવું. શું છે આગળ? મને યાદ નથી. સનાતન સુખ ના આવિર્ભાવી મહાત્મા અકર્મ વાળા વખાણે આવડે પણ બે ના છોટાણે અકર્મ જ્ઞાન માન અને અપમાન સવાલો આપના જવાબ છે. આગળ વાંચ્યું. અવિરતિ, વિરતિ એટલે અટકવું, અવિરતિ એટલે અટકવું નહીં, અજ્ઞાન નો નાશ કરવો એનું નામ વિરતિ, અને અજ્ઞાન વધારવું એનું નામ અવિરતિ. અવિરતિ મોટી નુકસાની. માણસ ભૂલ કરે છે એનો વાંધો નહીં, ગુનો કરે છે એનો વાંધો નહીં, પણ જે સિક્કા મારે છે ને કે આ કરવા જેવું છે, આ બરાબર છે, એ અવિરતિ છે. એટલે એક ગુનો ઉકલે છે પછી બીજો ગુનો મીટા છે, અવિરતિ એટલે સ્ટોપ થતું થતું ગયો. આમ જૈન ધર્મ માં વીરતિ શબ્દ દીક્ષા માટે કીધો છે. આપણે આ બધા શબ્દો નો અર્થ ખબર હોય એટલે આપણે હું સાયન્સ માં વાપરું, એ લોકો ધર્મ માં વાપરે છે. વીરતિ એટલે દીક્ષા, જૈન ધર્મ માં દીક્ષા કહે છે, આધ્યાત્મ માં એને જ્ઞાન પણ કહે છે, અથવા વીરતિ એટલે અટકવું, અજ્ઞાન થી અટકવું એ નમ જ્ઞાન. અજ્ઞાન માં સિગ્નેચર ના કરવી નમ વીરતિ, ને અજ્ઞાન માં સિગ્નેચર કરવી એ નમ અવીરતિ. અવિરતિ મોટી નુકસાની. જીવતા જણ સાથે સંગ્રામ, જીવતા જેનાથી છૂટવાનું ત્યાગ પાડે છે. ઉદગલની ઉદગલની અવસ્થિ સર્વ, ઉદગલની અવસ્થિ સર્વ, ઉદગલની અવસ્થિ, ઉદગલની અવસ્થિ સર્વે એવર ચેન્જેબલ ઈ પ્રોગ્રામ. એટલે આ પુદ્ગલની જે અવસ્થા છે ને, અવસ્થા એટલે અવસ્થા થાય, પુદ્ગલની અવસ્થિ સર્વે એવર ચેન્જેબલ પ્રોગ્રામ. એટલે આ સંજોગો બધા કેવા છે? એવર ચેન્જેબલ પ્રોગ્રામ. પ્રકૃતિના સંજોગો બદલાયા જ કરે, બદલાયા જ કરે, ચેન્જેબલ. ટેન્શન કરવે બુદ્ધિને ભૂતકાળનો કાદવ ઉછળે આજની ગણીએ ભૂતીને જે જાણી ક્લેશ વધ્યો તે અવસ્થા છે વિનાશી લાલચ લોભે જાત વેચ જો મોહક બુદ્ધિ વ્યભિચારી નોંધ વહી વાંચીને જીવડો. ટેન્શન કરવે બુદ્ધિ ને, નોંધ વહી વાંચીને જીવડો. નોંધ કરી હોય ને, આ માણસ આવો જ છે, એવી નોંધ ગયા અવતારમાં કરી હોય, અત્યારે ઉકલતી હોય, એ નોંધ કરેલી
જીવડો વાંચે છે ને ટેન્શન કરે બુદ્ધિ ને આ અભિપ્રાય નો આડો આવે છે. શું આવે છે? બસ હવે આઉટ કરશે. ભૂતકાળ ને કાદવ ઉછળે, ભૂતકાળ નો કાદવ ઉછળે આજની ઘડીએ ભૂટી ને. આ ભૂતકાળ નો કાદવ ઉછળે આજની ઘડીએ ભૂટી ને, એટલે કે ભૂતકાળ માં જે બની ગયું છે ક્લેશ વધ્યો, તે જે જાણવાથી ક્લેશ વધ્યો તે અવસ્થા છે બધી વિનાશી. આ વાક્ય મને બહુ નીતિ ગમે છે, એટલા માટે કે આ જો પકડાય જે જાણીને ક્લેશ વધ્યો, તે કરે છે તેઓ કરે છે માનીએ તો રાજવેશ છે. એટલે કોઈ મને આવી લાફો મારી ગયો તો કે એ અવસ્થા વિનાશી છે, કારણ કે પછી ગયું હિસાબ વિનાશી. વિનાશી કેવાય, વિનાશી કહેવાય, નાના કહેવાય, પણ વિનાશી એ એક તમારા અજ્ઞાન ને નાશ કરવા માટેનો વ્યૂ પોઈન્ટ છે. શું છે? પણ સાયન્સ શું કહે છે? કુદરતી રચના. છેલ્લે છેલ્લું સાયન્સ શું? મન વચન કાયની અવસ્થા માત્ર આ પાંચ ઇન્દ્રિયોથી અનુભવાતી દુનિયા માત્ર કુદરતી, એટલે સાયન્સ થઈ ગયું. કારણ કે કુદરત, કુદરતી કાનૂન અને કુદરતી એ સાયન્સ છે, એમાં વ્યૂ પોઈન્ટ નથી. જે જાણીને ક્લેશ વધ્યો તે અવસ્થા છે વિનાશી. એટલે કવિરાજે કવિરાજે પદમાં લખ્યું છે બરાબર છે, એક સમજવા માટે બધાને પેલું વિજ્ઞાન ના સમજાય તો એના માટે આ કામ લાગે. એક એંગલ થી તો ખ્યાલ આવે. લાલચ લોભે જાત વેચી દેવો, મોહ બુદ્ધિ વ્યભિચારી. લાલચ લોભે જાત વેચી દો, જાત એટલે આગળ આત્મા બોડી નહીં, લોભ અને લાલચ માં તમે આત્મા નવો આપી દો છો. લાલચ લોભે જાત વેચી દો, મોહ બુદ્ધિ વ્યભિચારી. મોહ બુદ્ધિ એટલે આ મોહ વાળી બુદ્ધિ વ્યભિચારી છે. વ્યભિચારી નો મતલબ શું થાય? સંસારના સુખો ખોલવા વાળી. શું કીધું? એક ના એક સુખો પાર વગર માર માર કરે, આટલો માર થાય તો એક માર ખાય એટલે પાછું બીજું સુખ ખોળે, સંતારી પાછો એમાં માર ખાય એટલે ત્રીજું સુખ ખોળે. દાદા કીધું મોહ કેમ જતો નથી? તો કે સુખ જ સંસારમાં માન્યું છે. તો પછી દાદા પાસે પેલો છોકરો ભાઈ આવ્યો તો 50 વર્ષનો, તો કે છે તું સંસારથી કંટાળી ગયો છું દાદા. દાદા કે તું જ્ઞાની નું વાક્ય ક્યાંથી લાવ્યો? કે છે શું કે છે? હું સંસારથી કંટાળી ગયો છું દાદા, કે પહેલો છું કુવારો છું. તો કે પહેલો છું એટલે તો કંટાળેલો છું. દાદા કે શું કરવું છે? બસ હવે મને મુક્ત કરાવો. કે શું કે છે? શું કે છે? મુક્ત કરાવો. એટલે કે દાદા કે પણ મુક્ત કરાવો મારે શું કરવાનું? કે છે તમે મને વિધિ કરી આપો. કે છે શું કે છે? તો દાદા કે તારે કેવી વિધિ કરી છે? લખ. કે છે કાગળિયામાં, પછી કરી આપો. તેને કાગળિયામાં દાદા ને લખી આપ્યું કે આ મારી જૂની વાઈફ છે, છૂટે નવી હારી આવે. હવે એને કેમ નો મુક્ત કરાવો? એટલે દુનિયા આવી ચાલે, એક મોહ માંથી છૂટે પછી બીજા મોહ માં, એટલે આવું છે. એટલે કીધું છે ને, લાલચ લોભે જાત વેચી દે, મોહ બુદ્ધિ વ્યભિચારી. વ્યભિચારી એટલે એક સુખ માંથી માર પડે તો પાછું બીજું સુખ ખોળે, પાછું એમાંથી માર પડે ત્રીજું સુખ ખોળે. પણ એ નથી સમજતો કે સુખ છે જ નહીં, સુખ તો અહીંયા છે. આ બધી ભ્રાંતિ વાળા સુખો છે અને અનાદિકાળ થી અનાદિ અવતારો થી માર ખાધેલા છે. એટલે એમાં હવે મોહ કરવા જેવો નથી, એનાથી મુક્ત રહેવા જેવું છે. ને હિસાબ પૂરો કરતી તો સંભાવમાં રહેવું, આપણે શું રહેવું? સંભાવમાં. પણ એની ઈચ્છા કરવા જેવી નથી. મુંબઈમાં અને ટ્રેનમાં જતા રહેલો, લોકલ ટ્રેનમાં, તો અંધેરી થી કોઈ ટ્રેન સ્ટાર્ટ થાય તો દોડીને પેલા મારી પાસે બેસી જઈએ, તે બુદ્ધિએ બતાવી દઈએ બેસવાનું. શું કહો? ઠંડો પવન આવે.
આજે ઉપયોગ થયો આ બુદ્ધિ કરીને દોડીને બેસી ગયા ને તો બેઠો એ તો શુદ્ધાત્માથી થોડું ભૂલાઈ ગયું. એટલે આ જગત ની અંદર મોટામાં મોટું અજ્ઞાન આધ્યાત્મ માર્ગે હું આત્મા છું તેવું જાણું, આ જગત વ્યવસ્થિત શક્તિ છે, કુદરતી રચના છે તે જાણું, છતાં આ સંસારમાંથી જાણવા છતાં છૂટતો કેમ નથી, જે એનું એક જ કારણ છે, હજુ એને આત્મા સિવાય કોઈ જગ્યાએ સુખ છે જ નહીં એની પ્રતીતિ બેસતી નથી. આત્મા સિવાય કોઈ જગ્યાએ સુખ છે જ નહીં. મને ભાઈ કે આ બધી વસ્તુમાં ખાવામાં પીવામાં બંગલામાં મોટરમાં ગાડીમાં કપડામાં દાગીનામાં બધામાં સુખ લાગે છે, પૈસામાં, તો પછી આત્મામાં સુખ કેવી રીતે લાગે કે છે? બરાબર, આ બધામાં તો લાગે છે, તો પછી અમલ લાગે કેવી રીતે? અમલ દેખાતું નથી આપણને. મેં કીધું એ તો સમજવાનું છે કે આત્મા વગરનો માણસ હોય એને એક કિલો સોનું આપીએ તો શું થાય, એને મકાન આપીએ તો શું થાય, એને દાગીનો આપ્યો તો શું થાય, એને એક મિલિયન ડોલર આપ્યો તો શું થાય? તો કિંમત કોની છે? પછી આત્મા કરવાની તો પહેલા કરો, પાછી કિંમત તો આત્મા કરવાની ને. આ તો એક વાણીઓ હતો ને, તે વાણીઓ કર્મના સિદ્ધાંત ને બહુ માને, તેને પટેલ પાસેથી ઉછીને લીધા $10,000. વાણીયાએ કીધેલું કે હું ગમે તેમ કરીને તને પાછા આપી દઈશ એઝ અર્લી એઝ પોસિબલ. મારી પાસે ભેગા આપવાના હોટ હતા, મારી છે પણ દાનત ખોરી નથી, પણ અત્યારે મુશ્કેલીમાં છું. પેલા પટેલ હતો આપ્યા, વિશ્વાસ હતો ભાઈ બંધ હતા, એટલે 15 દિવસ મહિનામાં આપવાના કીધેલા, પણ સગવડ થઈ એમ કરતા કરતા 2 મહિના 3 મહિના થઈ ગયા તોય સગવડ ના થઈ વાણિયા પાસે, 6 મહિના થઈ ગયા તોય સગવડ ના થઈ, 1 વર્ષ થઈ ગયું સગવડ ના થઈ, તો પટેલ એક્સપાયર થઈ ગયો, એટેક આવ્યો, પૈસા છે ને બીજા કારણ થી. વાણિયાને લાગ્યું કે આ પૈસા મેં લીધા છે, મેં કર્મના સિદ્ધાંત હું માનું છું, હવે જો નહીં આપું તો આવતા ભાવમાં વ્યાજ સાથે આપવા પડશે, આવતા ભાવમાં વ્યાજ સાથે આપવા પડશે, હવે કરું શું? એટલે વાણીઓ બુદ્ધિશાળી હતો કે મેં પટેલ પાસેથી પૈસા ચેક થી લીધા છે, એટલે ચેક લઈને ગયો અને પેલા ફ્યુનરલ માં થાકરી માં લગાવી દીધો, વટાવવા હોય તારે વટાવજો, ચેક થી લીધેલા ચેક આપી દીધો, બરાબર, તું ના વટાવ તો હું શું કરું? કુદરત કે છે તારાથી કઈ થવાનું નથી ભાઈ, માટે જ્ઞાની કે જે થતું છે નથી એમાં મોહ કરવા જેવું. થઈ ગયું સમય, થઈ ગયા આપણે છેલ્લે પ્રાર્થના ભૂલી ગયા. હે અંતર્યામી પરમાત્મા, હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્રમાં વિરાજમાન છો, આપ દરેક જીવ માત્રમાં વિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો, આપનું સ્વરૂપ, આપનું સ્વરૂપ, તે મારું સ્વરૂપ છે, તે મારું સ્વરૂપ છે, મારું સ્વરૂપ, મારું સ્વરૂપ શુદ્ધ આત્મા છે, શુદ્ધ આત્મા છે, હે શુદ્ધ આત્મા ભગવાન, હે શુદ્ધ આત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે, હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિ પૂર્વક, અત્યંત ભક્તિ પૂર્વક નમસ્કાર કરું છું, અજ્ઞાનતાએ કરીને, અજ્ઞાનતાએ કરીને, અજાગૃતિએ કરીને, અજાગૃતિએ કરીને, મારાથી જે કઈ પણ દોષો થયા છે, મારાથી જે કઈ પણ દોષો થયા છે અને થાય છે, અને થાય છે, તે સર્વ દોષો ને, તે સર્વ દોષો ને આપની સમક્ષ, આપની સમક્ષ જાહેર કરું છું, જાહેર કરું છું, તેનો હૃદય પૂર્વક, તેનો હૃદય પૂર્વક ખૂબ પસ્તાવો કરું છું, ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે, અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું, ક્ષમા પ્રાર્થું છું.
હે પ્રભુ મને ક્ષમા કરો ક્ષમા કરો ક્ષમા મને ક્ષમા કરો ક્ષમા કરો ક્ષમા કરો અને ફરીથી આવા દોષો અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરો ક્યારે પણ ન કરો એવી આપ મને શક્તિ આપો એવી આપ મને શક્તિ આપો હે શુદ્ધાત્મા ભગવાન હે શુદ્ધાત્મા ભગવાન આપ એવી કૃપા કરો કે આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય અમે તમારામાં અમે તમારામાં અભેદ સ્વરૂપે અભેદ સ્વરૂપે તન્મયા કા રહીએ તન્મયા કા રહીએ જય સચ્ચિદાનંદ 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 જય સચ્ચિદાનંદ